हरे कृष्ण माता जी। हरे कृष्ण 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 हरे हरे, हरे राम राम हरे हरे, हरे कृष्ण कृष्ण हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण कृष्ण हरे हरे, हरे राम राम हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण कृष्ण हरे हरे, हरे कृष्ण। दीपक मेहता प्रभु जी। हरे कृष्ण माता जी। हरे कृष्ण। हरे कृष्ण माता जी। हरे हरे कृष्ण। कृष्ण माता जी। हरे कृष्ण। हरे कृष्ण हेमलता माता जी, भानु माता जी, दंडवत प्रणाम। दीपक प्रभु, हेमलता माता जी, हरे कृष्ण। हाँ, हरे दंडवत कृष्ण। प्रणाम माता जी। हरे विक्रम कृष्ण प्रभु माता जी, जी। अनिता माता जी, हरे कृष्ण। हरे कृष्ण माता जी। हरे कृष्ण माता जी, रूपल हरे कृष्ण माता जी। हरे कृष्ण। हरे कृष्ण સુરક્ષા માતાજી, આરતી ભાઈ માતાજી, બંને બરાબર છે વોઇસ ને બધું? हरे हाँ जी, कृष्ण। हाँ बराबर माता। છે. हाँ बराबर છે. बराबर। बराबर था। बराबर છે. સ્ક્રીન રાઈટ। हरे कृष्ण माताजी, दंडवत प्रणाम। હરે કૃષ્ણ જયેન્દ્ર મેવાડા, हरे कृष्ण। દંડવત પ્રણામ સૌનું। આપ સૌનું ઇસ્કોન મંદિરથી ચાલતા આસમાં 18 દિવસમાં 18 અધ્યાય સમજવામાં આપ સૌનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે। આપણે મંગળાચરણથી શરૂઆત કરીશું। દીપક મહેતા પ્રભુજી, હરે કૃષ્ણ, આપનો હેન્ડ રેઝ છે। હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી, કઈ કેવું નથી ને પ્રભુજી? ના બસ તૈયારી છે આપના શુભાશીષ સાંભળવાની। આજે આપનો ફર્સ્ટ ડે છે પ્રભુજી? ના ના, હું તો પહેલે દિવસથી છું। ઓકે આજે પ્રભુ, ત્રીજો દિવસ છે ને? હા જી હા, કાલે હા પણ હતો હું, પણ ઓકે થોડા પ્રભુજી, મૌનમાં હતો। થેન્ક યુ, અચ્છા, સ્વાગત છે। હા, હા જી। મંગળાચરણથી શરૂઆત કરીશું। આપણે ભગવાનને હૃદયથી પ્રાર્થના કરીએ કે ભગવાન જે આપણને ઉપદેશ આપી રહ્યા છે એ આપણે સમજવાની કોશિશ કરીએ અને એને પ્રેક્ટિકલી આપણે આપણા જીવનમાં તે એપ્લાય કરી શકીએ એ માટે આપણે પ્રયત્ન કરીએ। ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુર્ઉન્મિલિतं येन तस्मै श्रीगुरुवे नमः। श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूपः कदा मह्यं ददाति स्वपदान्तिकम्। वन्देऽहं श्रीगुरु श्रीयुतपदकमलं श्रीगुरुं वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगणरघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं श्रीकृष्ण चैतन्य देवं श्रीराधा कृष्ण पादान् संवृतान् विशाखान्वितं करुणा सिंधु दीनबंधु जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते। तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः।
નમઃ ઓમ વિષ્ણુપાદાય કૃષ્ણપૃષ્ઠાય ભૂતલે શ્રીમતી ભક્તિવેદાંત સ્વામી ઇતિ નામિને નમસ્તે સરસ્વતી દેવી ગૌરવાણી પ્રચારિણે નિવાતિ પાશ્ચાત્ય દેશ તારિણી જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ હરે કૃષ્ણ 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 હરે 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 રામ હરે રામ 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 હરે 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 કૃષ્ણ. કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ હા, હરે આજે કૃષ્ણ. આપણે હરે કૃષ્ણ. આજે કોઈ પહેલો જ દિવસ ખરો, કોઈ આજે ફર્સ્ટ ટાઈમ જોડાયા છે એવો કોઈ હેન્ડ કોઈ છે એવું કે આજે 2 દિવસ 3 દિવસ અધ્યાયમાં નહોતા અને આજે છે એવું છે કોઈ? ડાયરેક્ટ આજે જ જોઈન થયા છે એવું છે કોઈ? હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. રતિરા પ્રભુજી હરે કૃષ્ણ. આરતી માતાજી કોઈ લાગતું નથી ને એવું કોઈ? હરે કૃષ્ણ. તો પછી આપણે રિવિઝન હરે નથી. કૃષ્ણ માતાજી. હા માતાજી. માતાજી પછી જોઈન કહું તમને. ઓકે માતાજી, કઈ વાંધો નહીં. તો આપણે હવે ડાયરેક્ટ આજે અધ્યાય ચોથો દિવ્ય જ્ઞાન એ આપણે લેશું, બરાબર? તો દિવ્ય જ્ઞાનની શા માટે જરૂર પડી આપણને? ગઈકાલે આપણે શીખ્યા અધ્યાયમાં, ત્રીજા અધ્યાયમાં કે આપણને ભગવાને અલગ અલગ આમ તો 3 છે વિકર્મ, બરાબર, પણ આપણે એને 4 ભાગમાં ડિવાઈડ કરીએ છીએ જેથી કરીને આપણને જલ્દી સમજાઈ જાય કે પેલું છે વિકર્મ, પછી સકામ કર્મ, નિષ્કામ કર્મ અને અકર્મ. તો આપણે ભગવાને આપણને ત્રીજા અધ્યાયમાં આ 3 કર્મ કરવાનું કીધું, બરાબર? તો પછી આ 3 કર્મ કરવું હોય, બરાબર, તો અર્જુનજીને પછી એમ થાય છે કે જો કર્મ કરવું હોય તો જ્ઞાનની જરૂર તો પડે ને. જો કોઈ બી વસ્તુ આપણે કઈ કરતા હોય તો એના વિશે આપણે નોલેજ હોય ને તો એ કામ કરવામાં આપણને સરળતા રહે, બરાબર? તો ભગવાને આપણને ગઈકાલે અકર્મ કરવાનું કીધું. અકર્મ એટલે શું કોઈ કહેશે? સકામ કર્મ પણ બંધનમાં બાંધે છે, નિષ્કામ કર્મ પણ બંધનમાં બાંધે છે. આપણે જોયું, સારા કર્મ કરીએ તો આપણને પુણ્ય કર્મ કરીએ, બરાબર? તો પુણ્ય કર્મ કરીએ તો શું થાય છે? આપણને પુણ્ય સંચિત થાય છે. તો એ પુણ્ય કર્મ કરીશું તો એનું ફળ માટે પણ આપણે બીજો અવતાર લેવો પડશે, બરાબર? અથવા તો સ્વર્ગમાં આપણને પ્રાપ્તિ મળશે. તો સ્વર્ગમાં પ્રાપ્તિ થશે તો ત્યાં પણ આપણને જ્યાં સુધી છીએ કે આપણે દાખલા તરીકે બેંકમાં આપણી અમુક પૂંજી જમા હોય, બરાબર, તો એ આપણે જ્યારે બેંક એકાઉન્ટમાં આપણે જઈએ અને આપણે ઉપાડીએ તો આપણને એ મળે છે. તો ક્યાં સુધી મળે? બેંકમાં આપણી પાસે જ્યાં સુધી જમા ખાતું હોય ત્યાં સુધી આપણને મળ્યા કરે. અને પછી જ્યારે આપણે એમાં જો બીજી રકમ આપણે એડ ના જઈએ તો શું થશે કે એ વસ્તુ જ્યારે આપણી રકમ પૂરી થઈ જશે ત્યારે આપણને નાણાં પછી મળશે નહીં, પૈસા મળશે નહીં. તો આપણા કર્મમાં પણ એવું છે કે જ્યારે આપણે સારા કર્મ કરીએ છીએ અને ખરાબ કર્મ કરીએ છીએ, તો જ્યારે બંને કરીએ છીએ ને તો ખરાબ કર્મ આપણે ભોગવવા માટે આપણને જે તે જગ્યાએ ગતિ કરતા હોય છે. અને પછી સારા કર્મ કરીએ છીએ તો આપણને સ્વર્ગ લોકમાં અથવા તો બ્રહ્માજી સુધી પણ સ્થાન મળી શકે છે. બ્રહ્માજી પણ જીવાત્મા છે, આપણે આજે સમજીશું. તો પછી સારા કર્મ કરીએ અને સ્વર્ગ પ્રાપ્તિ થાય અને પછી ભગવાન આપણને સમજાવશે કે ક્ષીણે પુણ્ય મૃત્યુ લોકમ વિશંતિ. તો આપણા પુણ્ય કર્મ પૂરા થઈ જાય છે, પાછું આપણે મૃત્યુ લોકમાં આવવું પડે છે. તો ભગવાન આપણને ગયા અધ્યાયમાં એવું સમજાવ્યું કે કર્મ તો કરવાના છે, પણ કેવી રીતે કરવાના છે? ભગવાનને સેન્ટરમાં રાખીને. જે બી કામ કરતા હોય એ કામ કરતા એ કામ આપણે નહીં ભગવાનની પ્રસન્નતા માટે કરીએ છીએ એવું રાખીશું તો બંધન લાગશે નહીં. તો એ વસ્તુને આપણે અકર્મ કહીએ છીએ, બરાબર? કે જે કામ કરવાથી બધા જ કામ આપણે જે અત્યારે જે બી જીવન આપણે જીવતા હોય એ આપણે જિંદગી જીવવાની જ છે, એ પ્રમાણે આપણે કાર્ય છે. આપણી જે કઈ ફરજ છે, કોઈ માતા છે એનું નાનું બાળક છે, બરાબર, કોઈ માતા છે એ કોઈ પત્ની છે, અથવા તો કોઈ બી પિતા હોય, પુત્ર હોય, દરેક વ્યક્તિએ પોતપોતાની નિયત ફરજ, જે આપણે સ્વધર્મ અને નિયત ધર્મ બંને શીખી ગયા, તો એ તો કરવાનું જ છે. પણ સાથે સાથે આપણે શું કરવાનું છે? હરતા ફરતા ઘરનું કામ મુખથી બોલો સીતારામ. તો એવું બોલતા બોલતા આપણે કર્મ કરવાનું છે. એટલે કે ભગવાન છે, આપણે સમજીશું કે દરેક વસ્તુ ભગવાન દ્વારા
ભગવાનથી અને ભગવાન વડે જ થાય છે. જેવી રીતે આપણે કહીએ છીએ ને કે લોકતંત્ર, લોકો વડે, લોકોથી, લોકો દ્વારા ચાલતું તંત્ર, આપણે લોકશાહીમાં એવું કહીએ છીએ ને, તો સેમ ભગવાનનું પણ એવું જ છે. દરેક વસ્તુ ભગવાનથી જ ઉત્પન્ન થાય છે. ભગવાન વગર કશું શક્ય નથી. એ દરેક આપણે ઘણા લોકો કહેતા હોય છે કે ભગવાન તો કણે કણમાં બિરાજમાન છે, અને આપણે 11 માધ્યમમાં જોઈશું કે ભગવાનના અંગમાંથી બધું જ, ભગવાનમાંથી બધું જ પ્રગટ થઈ રહ્યું છે. તો પછી જો ભગવાનનું જ બધું હોય તો આપણે જે બી કરીએ, બરાબર, ગઈકાલે આપણે વાત થઈ હતી, પ્રભુજી પહેલા કહેતા હતા કે આપણે દાન પુણ્ય કરીએ તો કરવાનું જ છે, પણ એ કઈ રીતે કરવાનું છે કે આપણું તો છે નહીં. આપણે એવું માનીએ છીએ કે આ જન્મ લીધો તો ઘણા લોકો કહેતા હોય છે ને કે ખાલી મુઠ્ઠીએ આપણે આવ્યા છીએ ને ખાલી મુઠ્ઠીએ જવાનું છે, એવું આપણા બધા બોલતા હોય છે ગુજરાતીમાં. તો આપણે જ્યારે આવ્યા ત્યારે કઈ લઈને નથી આવ્યા, અને જશું ત્યારે પણ કઈ લઈને જવાનું નથી. તો આપણે પોતાની જિંદગી જીવન પર્યંત આપણે જે બી કઈ અર્જિત કરીએ છીએ ત્યારે આપણને એમ થાય છે કે આ મારા પત્ની, આ મારા, બરાબર, નો ડાઉટ કે ભગવાને આપણને સંબંધો આપ્યા છે તો એ છે, પણ આપણે ધૃતરાષ્ટ્ર થવાનું નથી, બરાબર. જેવી રીતે ધૃતરાષ્ટ્રને આસક્તિ હતી, આસક્તિ ભગવાન આપણને એમ કહે છે નથી, અને આપણે અકર્મ કરવાનું છે. તો આ અકર્મ કરવું હોય તો એના માટે દિવ્ય જ્ઞાનની જરૂર પડશે, જ્ઞાનની જરૂર પડશે. પણ ભગવાન અહીંયા આપણને દિવ્ય જ્ઞાન, જો આપણે જે બી વસ્તુ ભૌતિક દુનિયામાં કરીએ ને એ વસ્તુ જ્ઞાન થઈ જાય, પણ જ્યારે ભગવાન આપે એ દિવ્ય થઈ જાય છે. દરેક વસ્તુ ભૌતિક અને આધ્યાત્મિકતા દરેક જગ્યાએ આવશે. આપણે અત્યાર સુધી આગલા જન્મમાં, ઘણા જન્મો સુધી આપણે ભૌતિક કાર્યો જ કરતા આવ્યા છીએ, ભૌતિક કાર્યો જ કરતા આવ્યા છીએ, જેના થકી આજે આપણને આ મનુષ્ય જન્મ મળ્યો છે. એ બધા કાર્યો આપણે કર્યા છે, અને હવે આપણને ખબર પડી કે ફક્ત ને ફક્ત ભૌતિક કાર્ય કરવાથી આપણો ઉદ્દેશ પૂરો થતો નથી. જીવનનું ઉદ્દેશ્ય, મનુષ્યના આધ્યાત્મિક મૂલ્ય, એ બધું આપણે હવે સમજવાના પ્રયત્ન કરીએ છીએ. કારણ કે આપણે આગળ પણ શીખીશું કે ભૌતિક જ્ઞાન છે જે આપણે અહીંયા લેશું, તો એ જ્ઞાન, આ શરીર આપણે છોડીશું તો જ્ઞાન અહીંયા જ મૂકી દેશું. આપણે જે બી કોઈ ડિગ્રી લીધી હશે, જે બી કઈ સંપત્તિ આપણે અર્જિત કરી હશે, તો જેવી રીતે ખાલી મુઠ્ઠી આવે તો એ જ્ઞાન છે, ભૌતિક જ્ઞાન છે, એ પણ આપણે અહીંયા જ મૂકી દેવાના છીએ. કોઈ ડોક્ટર હોય તો આગલા જન્મમાં એને ડોક્ટરનું કઈ યાદ રહેવાનું નથી કઈ, બરાબર. તો એ ભૌતિક જ્ઞાન છે એ આપણે અહીંયા જ મૂકી દેવાનું છે. તો આધ્યાત્મિક જ્ઞાનનું શું મૂલ્ય છે એ આપણે સમજીશું, અને જો આધ્યાત્મિક જ્ઞાન કરીશું તો એ કેરી ફોરવર્ડ થાય છે. તો એટલા માટે આપણે બધાએ જેને કહેવાય આધ્યાત્મિક જ્ઞાન વિશે જાણવું જરૂરી છે. તો હવે આપણે આ જ્ઞાન છે એ આપણે ગઈકાલે સમજ્યા કે વેદોમાંથી આપણને દરેક વસ્તુ શીખવા મળે છે. એ શાસ્ત્ર છે એ જ્યારે ચાણક્ય પંડિત છે એ એમના ચાણક્ય ગયા છે કે જે કોઈ વ્યક્તિ શાસ્ત્રને ફોલો કરતી નથી, શાસ્ત્રને માનતી નથી, એને પશુ સમાન ગણવી જોઈએ. કારણ કે જે તો આપણે કરીએ છીએ આહાર, નિંદ્રા, મૈથુન, ભય, એ વસ્તુ પશુઓ પણ કરે છે. તો આપણા અને પશુઓમાં શું ફેર છે? તો ભગવાને આપણને બુદ્ધિ આપેલી છે કે જે બુદ્ધિનો ઉપયોગ કરી અને આપણે શું કરવાનું છે? ભગવત પ્રાપ્તિ, આપણો જીવનનો ઉદ્દેશ કરવાનો છે. તો વેદોની અંદર આપણને જ્ઞાન આપેલું છે. અચ્છા, તો વેદોની અંદર આપણે શું જ્ઞાન આપ્યું છે, અને વેદોના કેટલા વિભાગ છે કોઈને ખબર છે? કારણ કે આપણે જ્ઞાન લેશું ને એ પહેલા આપણે આજે વેદ વિશે, તો વેદની અંદર કેટલા વિભાગ છે કોઈને ખબર છે? 4 ચાર વેદ Yes, છે. હા, વેદના પ્રકાર 4 છે, બરાબર. આપણે જાણીએ છીએ વેદ છે એના પ્રકાર 4 છે, બરાબર. સૌથી પહેલા એક ઋગ્વેદ હતો, અને પછી વ્યાસ ભગવાનને જ્યારે ખબર પડી, જો પહેલાના જમાનામાં કેવું હતું કે બધું જ્ઞાન આપણને ખબર છે ગુરુકુળમાં આપવામાં આવતું હતું, અને પહેલા કળિયુગની પહેલા દ્વાપર, ત્રેતા અને સતયુગમાં મનુષ્યનું આયુષ્ય પણ મોટું હતું, મનુષ્યની બુદ્ધિ, એમની યાદ શક્તિ છે એ ખૂબ હાઈ હતી, કે જેથી કરીને એમના ગુરુજી જે ભણાવે એ લોકો એકમાં યાદ રાખી શકતા હતા, કંઠસ્થ કરી શકતા હતા. કારણ કે એમનું જ્ઞાન, એમની પાસે બુદ્ધિ એ આપણા કરતા કળિયુગની અંદર કેવું છે? મંદ બુદ્ધિ, મંદ આયુષ્ય, મંદ ભાગ્ય. આપણને બધાને એમ છે કે ઓહો, આપણે તો ઘણું જીવવાનું છે, બરાબર. પણ પેલું પાનબાઈનું ભજન છે ને કે વીજળીના ચમકારે
પર્વ પાનબાઈ. તો એ અચાનક અંધારા થશે. તો એ અચાનક અંધારા અને વીજળીનો ચમકારો શું છે? વીજળીના ચમકારા જેવું આપણું ક્ષણિક આયુષ્ય, અને એ ક્ષણિક આયુષ્યમાં મોતી પરવાનું છે. કયું? કે જ્ઞાનરૂપી મોતી વડે આપણે ભગવાનને પ્રાપ્ત કરવાના છે. તો એ આપણું આયુષ્ય ખરેખર ક્ષણિક છે. એ આજે આપણે શીખીશું કે આપણું આયુષ્ય કેમ ક્ષણિક છે. આપણે એમ કહીએ છીએ કે આપણે 100 વર્ષ જીએ છીએ, બરાબર? તો ખરેખર આ 100 વર્ષ પણ એક ક્ષણિક છે. એ આપણે આજે બ્રહ્માંડ આયુષ્યની કમ્પેરિઝનમાં આપણે સમજીશું. તો વેદોનું જ્ઞાન છે એ પહેલાના જમાનામાં લોકો યાદ રાખી શકતા હતા, અને પછી એવી રીતે થતું હતું. પણ પછી જ્યારે વ્યાસજી દ્વાપર યુગમાં જન્મ લીધો, બરાબર? દ્વાપર યુગમાં વ્યાસજી આવ્યા અને એમને થયું એ સાક્ષાત ભગવાનના શબ્દ અવતાર છે. એમને થયું કે હવે શું આવવાનું છે? કળિયુગ. એ ભગવાન હતા, એમને ખબર હતી. તો એમણે એટલા માટે વેદોને, જેને કહેવાય કે ઉતાર્યા, બરાબર? શબ્દમાં ઉતાર્યા, એટલે શબ્દ અવતાર કહેવામાં આવે છે. તો વેદોને એમને જ્યારે જોયું કે મનુષ્ય છે આ 4 વેદ, એક વેદનું જ્ઞાન એમને ખ્યાલ પડશે ને, એટલે આપણે કેમ પાઠ કરીએ છીએ બી એક વેદ, તો પણ વેદની જે ગ્રામર, એ ગ્રામર ખૂબ અઘરું છે. તો એટલા માટે એમણે શું કર્યું? વેદોના પણ સરળ ભાષામાં ઉપનિષદ લખ્યા. તો ઉપનિષદની કોડેડ લેંગ્વેજ છે, કે જેવી રીતે કોઈ વસ્તુ આપણે સુરક્ષાની અંદર સુરક્ષા આપણા ગોપનીય રાખવી હોય તો એ શું કરતા હોય છે? કોડ રાખતા હોય છે. તો ઉપનિષદની લેંગ્વેજ પણ કોડેડ છે. તો પછી વ્યાસજીએ આપણા માટે, જેને કહેવાય ઉપનિષદ છે, પછી એમને એકદમ સરળ ભાષામાં પુરાણ આપ્યા. તો આવી રીતે વેદ, ઉપનિષદ, પુરાણ, અરણ્ય સંહિતા આ બધાની રચના કરી. 3 મેં વિભાગ કીધા. એ શું છે? તો એમાં 3 વિભાગ છે. એમાં જ્ઞાનકાંડ, કર્મકાંડ અને ઉપાસનાકાંડ. આ 3 જ્ઞાન વેદ. ગઈકાલે આપણે કર્મકાંડ વિશે થોડુંક સમજ્યા, બરાબર? કે આપણે સમજ્યા કે સકામ કર્મ. જ્યારે અર્જુનજી એમ કે છે કે મને કોઈ આનંદ નથી, ત્યારે ભગવાન જવાબ આપે છે કે જો તું જીતીશ તો તને સામ્રાજ્ય મળશે, અને જો તું હારી જઈશ તો તને સ્વર્ગ મળશે. એટલે કંઈ મેળવવાની જ્યારે આપણે ઈચ્છા કરીએ, સારા કર્મ કરી અને આપણે સારું પ્રાપ્ત કરવાની, ફળ પ્રાપ્ત કરવાની ઈચ્છા કરીએ, ત્યારે એ આવે છે જે આજકાલ આપણે બધા એ જ કરતા હોઈએ છીએ. જરૂરી અત્યારે જે અત્યારના બ્રાહ્મણો છે, બરાબર, એ આપણને આ પ્રકારનું જ્ઞાન આપે છે અને આપણને ઉપદેશ આપે છે. કારણ કે એ લોકોનું કર્તવ્ય છે અને ફરજ છે કે આપણે જે કંઈ પ્રાપ્તિ છે એ પ્રાપ્તિ વેદોમાંથી એ જ્ઞાન વડે મળે છે. અને એ રીતે એ લોકો આપણી પાસે અલગ અલગ દેવી દેવતાની પૂજા કરાવતા હોય છે. એ આપણે આજના અધ્યાયમાં શીખીશું. તો એ કર્મકાંડ છે, બરાબર? અને આજે આપણે સમજવાનું છે જ્ઞાનકાંડ વિશે, કે દિવ્ય જ્ઞાન આપણે ભગવાન આપણને આપવાના છે. કે જો આપણને આજે આ અધ્યાય સમજશે તો જરૂરથી આપણને ભગવદ ગીતાના આગલા ચેપ્ટરની અંદર આપણને ખૂબ ખૂબ ઇન્ટરેસ્ટ આવશે, અને આપણને ઈચ્છા થશે કે ના, હજી પણ આપણે શીખવું છે. જો બાકી બધા જે લોકો ભગવદ ગીતા સમજવા આવે છે તો થોડાક દિવસ રહેશે અને પછી જતા રહેશે. કારણ કે એ જે ભગવાનની જે શ્રેષ્ઠ જ્ઞાન જે આપણને ધીમે ધીમે મેં ગઈકાલે કીધું કે જેમ જેમ આપણે આગળ વધતા જશું એમ ભગવાન એમનું જ્ઞાન છે એ સ્ટેપ બાય સ્ટેપ આપણને આગળ ખૂબ ગુડ રહસ્ય આપણને બતાવતા જશે. તો આજે આપણે આ દિવ્ય જ્ઞાન સમજવાનું છે. આજે અધ્યાય 4 ની આ છે, આપણે પાઠ કર્યા છે કે આપણે આ અધ્યાયની અંદર જે લોકો શીખવાના છે 42 શ્લોકો, બરાબર? તો એ શ્લોકની અંદર આપણે પાઠ બધા શ્લોક તો લઈ શકતા નથી, તો કયા કયા શ્લોકના વચ્ચે કયો એનો સારાંશ આવે છે આપણે અહીંયા જોઈશું. સૌથી પહેલા શ્લોકથી તે 4થા શ્લોક સુધીમાં આપણે જે આ જ્ઞાન છે એ કેવી રીતે આવ્યું અને કેવી રીતે નષ્ટ થયું, બરાબર? પછી 5મા શ્લોકથી 10મા શ્લોક સુધી આપણે ભગવાનનો દેખાવ અને એમનો દેવી સ્વભાવ એ જોવાના છીએ. પછી આપણે 11મા શ્લોકથી 15મા શ્લોક સુધી ભગવાન છે ને એ દરેક વસ્તુ, દરેક માર્ગના ભગવાન છે, પરાકાષ્ઠા વિશે આપણે સમજીશું. અને પછી 16મા શ્લોકથી 24મા શ્લોક પર આપણે જ્ઞાન દ્વારા કર્મને સમજવાની પ્રયત્ન કરશું, બરાબર? જ્ઞાનના સ્ટેજ ઉપર કેવી રીતે કર્મ કરવું, જે મેઇન આપણું ગોલ છે, શીખીશું. અને પછી યજ્ઞ દ્વારા આપણે શું કરવાનું છે? યજ્ઞ પ્રાપ્ત કરવાની પદ્ધતિ, બરાબર? અને પરિણામો અને મહિમા 25મા શ્લોકથી 42મા શ્લોક સુધી આપણે સમજીશું. તો હવે પહેલા પણ મેં કીધું હતું કે આ જે ભગવદ ગીતા છે એ જે એઝ ઇટ ઇઝ
એ આપણે આજે જરૂર પડશે. કારણ કે બીજી બધી ગીતા તમારી પાસે હશે તો એની અંદર આજે જે જ્ઞાન ભગવાન જે આપણને આપી રહ્યા છે એ જ્ઞાન એ ગીતામાં નથી. અને બીજું કે આ ગીતાથી ઘણી બધી ગીતા આપણે જોઈએ છીએ, આપણે પહેલા બી વાત કરી હતી કે ઘણી 5000 કરતા વધારે ગીતા આપણા સમાજમાં ઉપલબ્ધ છે. તો શા માટે આપણે આ જ ગીતાને ફોલો કરવી જોઈએ? મેં તમને સમજાવ્યું છે. જો તમને કંઈ યોગ્ય લાગતું હોય કે શા માટે આ જ ગીતા વાંચવી જોઈએ અને તમારા વિચારો પ્રગટ કરવા હોય તો તમે ચેટ બોક્સમાં લખી શકો છો. હવે આપણે ભગવદ ગીતાનો ઇતિહાસ વિશે જોઈએ કે આપણે ગીતા જો આપણી પાસે આ એ જ ગીતા હશે તો એનાથી આપણને બહુ સરળતા પડશે. બાકી એકલું શ્લોક અને એકલા અનુવાદ એનાથી આપણને ભગવદ ગીતા સમજમાં આવતી નથી. તો ભગવાન અહીંયા હવે ઇતિહાસ કહી રહ્યા છે ગીતાનો. શ્રી ભગવાન ઉવાચ. આપણે જે બી જગ્યાએ ભગવાન બોલે છે ત્યાં આપણે ભગવાન ઉવાચ એમ જ બોલીએ છીએ. બરાબર. ઇમમ વિવસ્વતે યોગમ પ્રોક્તાનઃ અવ્યયમ વિવસ્વાન મનવે પ્રાહ મનુરિક્સવાકવે બ્રવીત. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર ભગવાન કહ્યું, મેં આ અવિનાશી યોગના વિજ્ઞાનનો ઉપદેશ સૂર્યદેવ વિવસ્વાને આપ્યો અને વિવસ્વાને તે માનવોના પિતા મનુને આપ્યો અને બાદ મનુએ તે ઉપદેશ ઇક્ષ્વાકુને આપ્યો. હવે અહીંયા ભગવાન શું કહે છે? આ અવિનાશી જ્ઞાન, અવિનાશી અવ્યયમ કે છે ભગવાન. એ જ્ઞાન છે કે જે નાશ પામ્યું નથી. ભગવદ ગીતામાં પહેલા પણ 700 શ્લોક હતા, અત્યારે પણ 700 શ્લોક છે અને 700 શ્લોક જ રહેશે. એ ક્યારેય આ જે છે એ ક્યારેય આ પૃથ્વીનો વિનાશ થાય છે ને છતાં પણ આ જ્ઞાનનો વિનાશ થતો નથી એવું ભગવાન એમ કે છે. ભગવાન એવું કે છે કે જે આ છે જે સૂર્યદેવ છે એના અધિષ્ઠાતા દેવ છે વિવસ્વાન. બરાબર. તો એને મેં આપ્યું હતું. પછી એ વિવસ્વાને કોને આપ્યું હતું? તો માનવોના પિતા મનુને. અને પછી મનુએ ઇક્ષ્વાકુ. હવે ઇક્ષ્વાકુ કોણ હતા એ જો આપણને ખબર હશે તો સરળતા પડશે. રામચંદ્રજીના પૂર્વજ. હા, થેન્ક યુ માતાજી, નમ્રતા માતાજી. રામચંદ્રજી જે વંશમાં જન્મ લીધો છે એ ઇક્ષ્વાકુ વંશ છે. બરાબર. ઇક્ષ્વાકુ રાજાના વંશમાં રામચંદ્રજીએ જન્મ લીધો છે. તો રામચંદ્રજીનો જન્મ કયા યુગમાં થયો હતો? ત્રેતા યુગમાં. ત્રેતા યુગમાં. બરાબર. સતયુગ પછી ત્રેતા અને દ્વાપર અને કળયુગ. તો દ્વાપર પહેલા આવી ગયું ત્રેતા. બરાબર. તો એ ત્રેતા યુગમાં મનુ ભગવાન છે ને એમણે ઇક્ષ્વાકુને ઉપદેશ આપ્યો હતો એવું અહીંયા ભગવાન કે છે. એટલે આટલું તો સમજમાં આવી ગયું કે આ ઉપદેશ છે આજ કળયુગની પહેલાનો યુગ અને એની પહેલાનો યુગ. બરાબર. એટલે 3 યુગ પહેલા આપણને એ ઉપદેશ મળેલો છે એવું આપણને અહીંયા પૃથ્વી ઉપર જાણવા મળે છે. તો તમને બધાને શું ખબર છે કે ભગવદ ગીતા પૃથ્વી ઉપર કેટલા વર્ષથી છે? કેવું લાગશે તમને? 20 લાખ વર્ષ. 20 લાખ. તમે ભગવદ ગીતાનો અભ્યાસ કરેલો છે એટલા માટે. બરાબર. તો હવે ભગવદ ગીતાના ઇતિહાસ વિશે ભગવાન આગળ એમ કહે છે કે એવમ પરંપરા પ્રાપ્તિ ઇમમ રાજર્ષયો વિદુ સકાલે નેહમ હતા યોગે નષ્ટ. ભગવાન શું કે છે? હે અર્જુન, આ પરમ વિજ્ઞાન ગુરુ શિષ્ય પરંપરા દ્વારા પરંપરા પ્રાપ્તિ એવું કીધું. અને રાજર્ષિઓએ એ જ રીતે જાણ્યું. પરંતુ સકાલે નેહ મહતા, કાળાંતરે પરંતપ આ પરંપરા તૂટી ગઈ. બરાબર. શું થયું? જેમ જેમ સમય ગયો એમ આ જે જ્ઞાન છે એ પરંપરામાં જે આપવામાં આવતું હતું, મેં તમને શું કીધું કે પહેલા જે આ જ્ઞાન છે બધા લોકો કંઠસ્થ રાખી શકતા હતા. બરાબર. એક તેને કે બીજાને કે તો એવી રીતે કંઠસ્થ રાખતા હતા અને એ એકબીજાને કહેતા હતા. તો હવે આપણે જે ચેન છે, બરાબર, કે એકબીજાને કહેવાની જે ચેન છે એ તૂટી ગઈ. કારણ કે શા માટે? કે શબ્દ તો હતા નહીં. કે આપણી જે રીતે ગ્રંથ છે એમ પહેલા કળિયુગ પહેલા ગ્રંથ, તો એના કારણે શું થયું કે આ જ્ઞાન છે એ યથાર્થ રૂપમાં લુપ્ત થયેલું જણાય છે એવું ભગવાન પોતે ક્યારે કહે છે? દ્વાપર યુગમાં. આપણને ગીતા ભગવાન ક્યારે કીધી છે? દ્વાપર યુગમાં. તો યુગમાં અર્જુનજીને ભગવાન કહી રહ્યા છે કે આ જ્ઞાન છે એ શું થઈ ગયું? લુપ્ત થયેલું જણાય છે. તો અહીંયા આપણે ગુરુ શિષ્ય પરંપરામાં
જ્ઞાન ચાલતું હતું એવું ભગવાન કહે છે, બરાબર. તો હવે આપણે આ જ્ઞાન ગુરુ જોઈએ એવું શા માટે કહીએ છીએ? આપણે કેવી રીતે ખબર પડે કે આપણે હવે આ જે જ્ઞાન પાસેથી અભ્યાસ કરી રહ્યા છો, બરાબર? તો તમને એમ થવું જોઈએ ને કે આ જે માતાજી છે એમના ઘરના શબ્દો તો કહેતા નથી ને, એવું તો થવું જોઈએ ને કે હું એમ કહી રહ્યું છું કે હા, આ જ્ઞાન જે હું તમને આપી રહી છું એ એઝ ઇટ ઇઝ જે ભગવાને આપ્યું છે એ જ છે. એ હું એકદમ કેવી રીતે કે 100% કેવી રીતે કહી શકું કે મને આ જ્ઞાન જ્યાંથી મળ્યું છે એ આપણે આગળ સમજીશું કે પરંપરામાં ભગવાનથી આ જ્ઞાન અહીંયા આવી ગયું છે. તો આપણે સાચા ગુરુને કેવી રીતે ઓળખી શકાય? કોઈને ખબર પડશે? કોઈ કહી શકશે આપણે ગુરુને કેવી રીતે ઓળખી? હરે કૃષ્ણ માતાજી. હા હા, પરેશા પ્રભુ, હરે કૃષ્ણ. ગુરુ થકી ગોવિંદ મળે. જે ગુરુ ગોવિંદ તરફ લઈ જાય અને શાસ્ત્રોના જ્ઞાનથી ભરપૂર હોય એ સાચા ગુરુ કહેવાય. હરી બોલ, બહુ સરસ, એકદમ પરફેક્ટ જવાબ કીધો પરેશા પ્રભુએ. આપણને ગુરુ આપણે કોને બનાવી શકીએ? તો એ ગુરુ એવા હોવા જોઈએ કે જેને શાસ્ત્રનું જ્ઞાન હોય અને એ આપણને કહી શકે કે હા, હું તમને ભગવાન સુધી પહોંચાડી શકીશ. તો એવું કોણ હોઈ શકે કે જે વ્યક્તિ પોતે ભગવાનને ઓળખતી હોય, સંપૂર્ણપણે ભગવાનને તત્વતઃ જાણતી હોય, એ જ વ્યક્તિ આપણા ગુરુ બની શકે. તો શું આપણને ગુરુ આવી રીતે મળી શકે ખરા? બરાબર. તો એના માટે જો આપણે દરેક વસ્તુના રસ્તા હોય છે. અહીંયા આપણે સમજીશું કે સાચા ગુરુ પ્રાપ્ત કરવા હોય અથવા સાચા ગુરુને ઓળખવા હોય તો એ આપણે કઈ રીતે ઓળખશું? બરાબર. કે દાખલા તરીકે અહીંયા સુરક્ષા માતાજી છે તો એમનો સન છે, બરાબર, કે એમણે 12th પાસ કર્યું. તો 12th પાસ કર્યા પછી એમને જ્યારે ક્યાંય એડમિશન લેવું હતું તો એમણે વિચાર કર્યો હતો કે આપણે કઈ જગ્યાએ એડમિશન લેવાનું છે, અથવા તો એવી કઈ ઓથેન્ટિક યુનિવર્સિટી છે કે જ્યાં આપણે આપણા સનને ભણવા મોકલી શકીએ, બરાબર. તો એમણે સર્ચ કર્યું હશે ને. જ્યારે આપણે આપણા નાના બાળકને જ્યારે આપણે ઇવન હું તમને એમ કહું કે આપણે નર્સરીમાં પણ મૂકવા હોય છે તો પણ આપણે સર્ચ કરતા હોઈએ છીએ કે એ જે સ્કૂલ છે એ સ્કૂલ ઓથેન્ટિક તો છે ને, સરકાર માન્યતા પ્રાપ્ત કરી તો છે ને. બાકી આજથી મને યાદ છે 3 વર્ષ પહેલા એસએસસી ના ફોર્મ ભરાણા ને જ્યારે 10મા ધોરણના મેટ્રિક ના ફોર્મ, બરાબર. તો એ વખતે ઘણી બધી સ્કૂલો વાળાને એસએસસી ના ફોર્મ ભરવા દેવામાં આવ્યા નહોતા વિદ્યાર્થીઓને, કારણ કે ખબર પડી કે એ સ્કૂલમાં જે સ્કૂલમાં છોકરાઓ 10મા ધોરણ સુધી ભણ્યા છે એ સ્કૂલ ઓથેન્ટિક જ નથી, બરાબર. તો શું થયું કે એ લોકોને ત્યાં એડમિશન મળ્યું નહીં. તો હવે આપણે જે આ જ્ઞાન આજે લઈ રહ્યા છીએ જો એ ઓથેન્ટિક ન હોય, બરાબર, અને એ જ્ઞાન ગુરુ શિષ્ય પરંપરામાં જો ન આવે, પદ્મપુરાણની અંદર પણ આ શ્લોક છે, પદ્મપુરાણનો શ્લોક છે આવડવા. શું શ્લોક કે છે? આ શ્લોકનો અર્થ શું છે કે કોઈ પણ મંત્ર જે શિષ્ય આવતો નથી ને તે ફળહીન માનવામાં આવે છે. સંપ્રદાય વિહીના એ મંત્રણઃ તે નિષ્ફલામત હતો. જે મંત્ર છે ને એ ગુરુ શિષ્ય પરંપરામાં આવતો નથી ને તે ફળહીન માનવામાં આવે છે. તેથી 4 દેવી વ્યક્તિઓ કાલીના યુગમાં કાલીની પણ કલીના યુગમાં શિષ્યની શાળાઓમાં દેખાશે. કલો ભવિષ્યતિ ચત્વરાહ સંપ્રદાયિન ચત્વરાહ સંપ્રદાયિન. તો આ જે 4 છે તો કયા 4 સંપ્રદાય છે કે જે શ્રી, બ્રહ્મા, રુદ્ર, સનદ, વૈષ્ણવ સંપ્રદાય કહેવામાં આવે છે કે જે ભગવાન એમ કે છે કે આ 4 સંપ્રદાયની મેં પોતે સ્થાપના કરેલી છે. તો આ જે 4 સંપ્રદાય છે જે તમને અહીંયા દેખાઈ રહ્યા છે, બરાબર, કે સૌથી પહેલા છે એ બ્રહ્મ સંપ્રદાય, બરાબર. તો બ્રહ્મ સંપ્રદાયની અંદર છેલ્લે નીચે આચાર્ય કોણ આવી ગયા? મધ્વાચાર્ય. એવી રીતે શ્રી સંપ્રદાયમાં રામાનુજાચાર્ય આવી ગયા, બરાબર. રુદ્ર સંપ્રદાયમાં વલ્ભાચાર્ય આવી ગયા. અને આપણને ખબર છે 4 કુમાર જે બ્રહ્માજીના પુત્ર હતા અને જ્ઞાન આપ્યું બ્રહ્માજીએ કુમારોને આપ્યું. અને એ જ્ઞાન પછી એની અંદર જે આચાર્ય આવી ગયા નિંબાર્કાચાર્ય, કે જેમના થકી આજે એ જે નિંબાર્કાચાર્ય દ્વારા જે આપણો જે સંપ્રદાય છે અને જે એનો પ્રચાર છે, બરાબર, એ સંપ્રદાય અત્યારે વધારે રાજસ્થાનમાં છે, તમને કદાચ ખબર, બરાબર. તો આ દરેક સંપ્રદાય છે એ ભગવાને પોતે સ્થાપના કરેલી છે. આ 4 સંપ્રદાય સિવાયની 5મી કોઈ સંપ્રદાય, કોઈ પરંપરા નથી. ભગવાને 4 વ્યક્તિના હૃદયમાં જ્ઞાન આપ્યું.
બ્રહ્માજીને એના બ્રહ્મ સંહિતામાં આવે છે તેને ભાગવતમના પહેલા જ સ્કંદનો પહેલા અધ્યાયનો પહેલો શ્લોક, તેની ભગવાને બ્રહ્માના હૃદયમાં જ્ઞાન આપ્યું. એ શ્લોક આપણે ભાગવતમની અંદર આવે છે કે બ્રહ્માજીના હૃદયમાં ભગવાને જ્ઞાન આપ્યું. સેમ ભગવાને શ્રી લક્ષ્મીના હૃદયમાં જ્ઞાન આપ્યું. સેમ ભગવાને શ્રી રુદ્રના હૃદયમાં જ્ઞાન આપ્યું. અને પછી 4 કુમારોના હૃદયમાં જ્ઞાન આપ્યું. તો આ પછી પરંપરામાં અત્યારે પણ છે. બરાબર. નિમ્બકાચાર્ય, હા, કુંવરના નિમ્બકાચાર્ય. નિમ્બકાચાર્ય અત્યારે આપણા ગુજરાતમાં બી છે. આ બધા અમદાવાદમાં બી એનો આશ્રમ છે. તો ગીતાસાગર, ગીતાસાગર કથાકાર જે છે એ નિમ્બકાચાર્યના. નિમ્બકાચાર્ય યુપીમાં વધારે છે. યુપીમાં વધારે છે. છે. યસ પ્રભુજી, યસ. તો ભગવાને છે ને આ 4 સંપ્રદાય છે એ આપણને આપેલા છે. અને આપણે જ્યાંથી જ્ઞાન લઈ રહ્યા છીએ, જો આજે આપણે જન્મ થયો, બરાબર, તો કેટલા લોકોને ખબર છે કે આપણા પૂર્વજો એટલે કે આપણો જે વંશનો જે વેલો છે એનું વૃક્ષ કેટલા પાસે છે? જે ક્ષત્રિય હોય છે એની પાસે તો અમારી પાસે તો હોય છે, બરાબર, કે અમને ખબર હોય છે કે અમારા પૂર્વજો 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 કોણ છે. આખું વટ વૃક્ષ અમારા જે બારોટજી હોય એમની પાસે હોય છે, બરાબર, કે આપણે કોના સંતાનો છીએ. તો એવું અત્યારે કેટલા જોને ખબર હશે, કેટલા ગુરુઓને ખબર હશે કે આપણે જે ગુરુ પાસે આપણે જ્ઞાન લઈ રહ્યા છીએ એ ગુરુના ગુરુ છે, એના ગુરુ છે, એના ગુરુ છે. તો આપણે જ્યાંથી જ્ઞાન લઈ રહ્યા છીએ તો આટલો બધો, જો ભગવદ ગીતા ઘણા બધા ભગવદ ગીતા વાંચે છે, ઘણા બધા સાંભળે છે, પણ આપણે જુઓ છો કે વર્લ્ડ ની અંદર અત્યારે આ જે ભગવદ ગીતા પ્રભુપાદે લખી છે એ ગીતા જ ફક્ત ને ફક્ત આખા વર્લ્ડમાં એને લોકોએ અપનાવી અને ભગવાનને ભગવાન તરીકે સ્વીકાર. આખા ગીતા જ હોય તો ભગવાન પણ હંમેશા એક જ હોય. આપણા અત્યારે આપણો જે સંપ્રદાય એનું નામ છે બ્રહ્મ મધ્વ ગૌડીય સંપ્રદાય. શા માટે? તો પેલા બ્રહ્માજીને જ્ઞાન આપ્યું, પછી બ્રહ્માજી નીચે કોણ આવ્યું? મધ્વાચાર્ય. તો મધ્વાચાર્ય આજથી 1000 વર્ષ પહેલા અહીંયા થઈ ગયા પશ્ચિમ બંગાળની અંદર, બરાબર. અને ત્યાં અમે પોતે 2 વખત અમે એની મુલાકાત પણ લઈ ગયા છીએ કે એ મધ્વાચાર્ય કોણ હતા. તો એ મધ્વાચાર્ય છે ને હનુમાનજી ભીમના એમના જ અવતાર હતા. તો એ મધ્વાચાર્ય આપણા રાજકા, અમે 2 વખત જઈ આવ્યા. તો ત્યાં હા, એ એમના જન્મસ્થાન ઉપર એ દિવ્ય સ્થાન છે. બધા આપણે જયારે તમે જેમ જેમ આગળ વધશો અને તમે પોતે જ્યાં સુધી આપણે નજરે ના જોઈએ ને કોઈ વસ્તુ, ત્યાં સુધી આપણને વિશ્વાસ આવતો નથી. એટલે આપણે ત્યાં પણ અમે પણ જઈ આવ્યા છીએ. તો એ મધ્વાચાર્ય છે, એ મધ્વાચાર્ય આપણા પરંપરાના ગુરુ છે. એમ કરતા કરતા આપણે મહાપ્રભુથી 500 વર્ષ પહેલા આવી ગયા. પછી સટ ગોસ્વામી, પછી આપણે ગઈકાલે ભક્તિનો ઠાકોર લીધા, એમના પુત્ર, આપણા જે પદ છે એ એમના શિષ્ય છે. તો એવી રીતે આપણું જે આ જ્ઞાન છે પરંપરામાં આપણને ખબર છે કે આપણા જે ગુરુ છે એ ગુરુ છે, એમના પણ ગુરુ, એમના પણ ગુરુ. એવી રીતે આ જ્ઞાન છે એ ભગવાને જે કીધું, આ જે મધ્વાચાર્ય છે ને એ મધ્વાચાર્ય 1000 વર્ષ પહેલા જેવી રીતે વ્યાસજીએ જે જ્ઞાન આપણને આવી રીતે આપ્યું, એવી રીતે મધ્વાચાર્ય પોતે સ્વયં જ્યારે એમને જન્મ લીધો ત્યારે સ્વયં એ વ્યાસજીને મળ્યા હતા અને વ્યાસજીએ એમને ગીતાનું એમને એકવાર ફરીથી પણ આપ્યું હતું. તો આપણે જે જ્ઞાન લઈ રહ્યા છીએ એ જ્ઞાન કઈ રીતે પરંપરામાં છે એ આપણે અહીંયા જોયું. અને પરંપરામાં જ્ઞાન લેવું શા માટે જરૂરી છે એ પણ આપણે સમજ્યા. કોઈ પણ વસ્તુ હોય એ આપણે એનું એક મેથડ હોય, એક પદ્ધતિ હોય. કઈ બી આપણે પ્રાપ્ત કરવું હોય તો એની દરેક વસ્તુની મેથડ હોય. તો આ જે પદ્ધતિ છે એ આપણે અત્યારે શીખ્યા. આ સડ ગોસ્વામી વિશે આપણે ગઈકાલે પણ સમજ્યા હતા કે આ સડ ગોસ્વામી કે જે એમનો જન્મ થયો હતો ત્યારે એમની પાસે અઢળક સંપત્તિ, વિપુલ સંપત્તિ. રૂપ ગોસ્વામી પાસે તો આખી એક નાવ ભરાય એટલા પૈસા હતા. તો એ બધું સંપત્તિ છે એ ત્યાગ કરી અને એ વૃંદાવનની લીલાઓ એમણે ઉજાગર કરી હતી. શ્રી ચૈતન્ય મહાપ્રભુએ આ 6 ગોસ્વામી છે એ 6 ગોસ્વામી પાસે એમ કીધું હતું કે તમે વૃંદાવનમાં જાઓ. એ વખતે વૃંદાવનમાં કંઈ પણ હતું નહીં. જે અત્યારે આપણે જોઈ રહ્યા છીએ એ 500 વર્ષ પહેલા વૃંદાવનમાં કોઈ પણ જગ્યાએ કંઈ પણ મંદિર હતા નહીં. આ 6 ગોસ્વામી છે એ 6 ગોસ્વામીએ આ લીલા છે કરી છે. તો આપણે પદ્ધતિ જોઈ ગયા, બરાબર, કે ગીતા સમજવી હોય તો એની પદ્ધતિ. હવે એની લાયકાત પણ જોઈએ ને. દાખલા તરીકે માતાજી છે, એમના સનને એન્જિનિયરિંગમાં એડમિશન લેવું હતું, બરાબર, તો એને 12 સાયન્સ પાસ કરેલું હોવું જોઈએ ને. 12 સાયન્સ પાસ કરેલું હોવું જોઈએ, અમુક પર્સન્ટેજ હોવા જોઈએ. તો એ એક લાયકાત હોવી જોઈએ. તો પછી આ ગીતાનું જ્ઞાન તો આપણે સમજી ગયા
કે ખૂબ ખૂબ ગુહ્ય વિશાળ અને જેને કહેવાય કે અગાધ સમુદ્ર જેવી છે, તો એને સમજવાની લાયકાત ન જોઈએ ને. તો એટલા માટે અહીંયા આપણને ભગવાન ત્રીજા શ્લોકમાં સમજાવી રહ્યા છે, બરાબર, કે સ એવ યમ મયા તેદ્ય યોગઃ પ્રોક્તઃ પુરાતનઃ ભક્તો અસી મે સખા ચેતિ રહસ્યમ યત્તમ ઉત્તમમ. તો ભગવાન શું કહે છે કે આ પ્રાચીન યોગ પરમેશ્વર સાથે સંબંધનું વિજ્ઞાન આજે હું તને કહી રહ્યો છું, કારણ કે તું મારો ભક્ત તથા મિત્ર છે અને તેથી આ વિજ્ઞાનના દિવ્ય રહસ્યને સમજી શકે છે. શશી માતાજીનો પ્રશ્ન હતો ને કે શા માટે અર્જુનજીને ભગવાન ગીતા કહે છે, તો ભગવાન અહીંયા એની લાયકાત કહી રહ્યા છે. અર્જુનજી એમનો મિત્ર તો છે, પણ સાથે સાથે એમનો ભક્ત પણ છે. જો ઘણી એક વખત દુર્યોધન બી કહેતા હતા, બરાબર, કે તમે અર્જુન અર્જુન કરો છો તો તમે અર્જુનને આટલો બધો પ્રેમ કેમ કરો છો, બરાબર. ત્યારે ભગવાન કહે છે કે ચાલ હું તને અર્જુન પાસે લઈ જાઉં. તો અર્જુન પાસે લઈ જાય છે ત્યારે અર્જુનજી છે ને એ નિંદ્રામાં હતા, અને નિંદ્રામાં પણ એ ભગવાનનું નામ કૃષ્ણ લઈ રહ્યા હતા. તો અર્જુન છે એ ભગવાનના ભક્ત તો હતા જ, અને અહીંયા ભગવાનને ગીતા કેવી છે એટલે અર્જુનજીને વિષાદમાં મૂકેલા છે. બાકી જે લોકો હોય કે અર્જુન ડરપોક હતા, ડરી ગયા હતા, તો એ વસ્તુ બિલકુલ ખોટી છે. જો અર્જુનજી ન હોત, અર્જુનજી વિષાદમાં ન મુકાયા હોત, તો આપણને બધાને આગ કેવી રીતે મળત. એટલા માટે અર્જુનજી છે ભગવાનના ભક્તો છે, હતા અને રહેશે, અને એમના મિત્ર પણ હતા. એટલા માટે ભગવાન એમ કહે છે કે હું આ દિવ્ય જ્ઞાન તને આપું છું અને તો તું આ જ્ઞાન સમજી શકીશ. તો આ શબ્દો પરથી આપણે એટલું સમજી શકીએ કે દિવ્ય રસ એને સમજી શકવા માટે આપણે પણ શું થવું પડશે, ભગવાનના ભક્ત થવું પડશે. અને એના માટે આપણે આજથી જેને કહેવાય કે પ્રેક્ટિકલ બે કરીશું, બરાબર. કોઈ બી આપણે જ્ઞાન લઈએ તો જે વસ્તુ જ્યારે આપણે જે લોકો સાયન્સના સ્ટુડન્ટ હશે એ લોકોને ખબર હશે કે આપણે પેલા થિયરી સમજીએ, પછી લેબમાં જઈને અડધી કલાક થિયરી આપણે વધારે સમજતા હોઈએ છીએ, બરાબર. પ્રેક્ટિકલ કેટલા હોય છે, દાખલા તરીકે આપણે સવારથી સાંજ સુધીની કોલેજ હોય તો આઈ થિંક 4 વાગ્યા સુધી આપણે થિયરી ભણતા હોઈએ છીએ, અને પછી કલાક કે 2 કલાકનું આપણે પ્રેક્ટિકલ, એ અઠવાડિયામાં 1-2 દિવસ હોય છે. તો આપણે અહીંયા પણ એવું છે, થિયરી વધારે સમજવાની છે અને પ્રેક્ટિકલ માટે આપણે 10 મિનિટ આપવાની છે. અને બીજું કે જે ઘરે આપણે જે ગઈકાલે શીખ્યા કે જે આપણે જે બી આપણે પ્રસાદ જમીએ એ ભગવાનને પેલા જે અર્પણ કરીએ અને પછી પ્રસાદ લઈએ, તો આ પણ એક પ્રેક્ટિકલ થઈ ગયો. જો કોઈ પણ વસ્તુ એકલી થિયરી પણ ન ચાલે, એકલું પ્રેક્ટિકલ પણ ન ચાલે, બરાબર. તો બે સાથે કરીશું ને તો આપણને સમજમાં આવશે. તો જ્યાં આપણે સાથે કરશું ને તો 100% કોઈ એની અંદર એક શંકાને સ્થાન નથી કે આપણને ગીતા નહીં સમજાય. આ સમજવા માટે થિયરી પણ લેશું અને પ્રેક્ટિકલ કરશું, અને ભગવાનને ભક્ત બનવાની કોશિશ કરીશું. હવે અર્જુન કે છે, અર્જુન ઉવાચ અપરમ ભવતો જન્મ પરમ જન્મ વિવસ્વતઃ કથમેતદ્ વિજાનીયામિતિ. હવે અર્જુનને અહીંયા શંકા થાય છે. અર્જુનજી કહે છે કે સૂર્યદેવ વિવસ્વાન તો તમારા જન્મથી જ્યેષ્ઠ છે, બરાબર. અર્જુનજી જોવે છે કે શ્રી કૃષ્ણ ભગવાન અને પોતે મિત્ર છે, સખા છે, સહ ઉંમર છે, બરાબર. તો આપણે બંને તો સાથે જન્મ લીધેલો છે, અને સૂર્યદેવ વિવસ્વાન છે એ તો યુગ નહીં, યુગો પહેલાથી એ બિરાજમાન છે. તો હું કેવી રીતે સમજી શકું કે તમે આ જ્ઞાન છે એમને આપ્યું હતું, બરાબર. જો આ જે શંકા અર્જુન છે ને એ આપણા બધાને પણ છે. આપણે બધા પણ એવું સમજીએ છીએ કે ભગવાન 5000 વર્ષ પહેલા આવ્યા હતા અને પછી એમનો ભાલિકા તીર્થની અંદર એમનો દેહ કર્યો હતો. તો આજે આપણે આ જ સમજવાનું છે. જે અર્જુનજી શંકા છે એ આપણી શંકા છે. આપણને પણ બધાને એવું છે. શું છે કે ભગવાનનો જન્મ એવો થાય છે અને આપણી જેમ એ દેહ ત્યાગ કરે છે. તો આજે આપણને ભગવાન સમજાવશે કે એમનું જન્મ અને કર્મ આપણા જેવું નથી. એ તો ભગવાન છે, અને એવા ભગવાન છે એ પણ આજે આપણે ધીમે ધીમે સમજીશું કે ભગવાન છે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર શા માટે છે કે એ અનંત વૈકુંઠોના અનંત બ્રહ્માંડના સ્વામી છે. તો એ વ્યક્તિ એ કેવી રીતે સામાન્ય જન્મ હોય એમનો, કેવી રીતે આપણા જેવો જન્મ હોઈ શકે? આપણે જન્મ લે તો આપણે નક્કી કરી શકીએ છીએ કે આપણે ક્યાં જન્મ લેવાનો છે? નથી નક્કી કરી શકતા ને. તો ભગવાન તો નક્કી કરે છે કે ક્યાં જન્મ લેવો એમને. અને એ પણ જ્યારે જેના ઘરે જન્મ લેવો છે એ કેટલી તપસ્યા કરે છે, કેટલા જન્મોના એમના કર્મ ભેગા થાય છે, ત્યારે એ એમના ઘરે ભગવાન જન્મ લે છે. તો આ સમજ જો આપણે સમજી જઈએ કે ભગવાનનો જન્મ આપણા જેવો નથી,
ભગવાનને કોઈ પાપ કર્મ કે પુણ્ય કર્મ લાગતું નથી. ભગવાનને ત્રણેય ગુણો છે સ્પર્શ કરતા નથી. ભગવાન ત્રણેય ગુણોથી અલિપ્ત છે. ભગવાન છે એ તો ગુણાધીશ છે. એ બધું આપણે સમજીશું તો જ, જો આટલું પણ આપણે સમજી જઈશું ને તો ભગવાન કહેશે એ ક્યારેય પુનર્જન્મ પામશે નહીં, એવું આપણને ભગવાન સમજાવશે. તો અહીંયા જે અર્જુનજી શક કરી રહ્યા છે એ આપણને પણ શંકા થઈ રહી છે. તો એ શંકાનું સમાધાન આપણે આજે કરવાનું છે. તો હવે ભગવાન એમ કહેશે કે ભગવાન તમે મારા સમકાલીન છો, બરાબર, તો તમે કેવી રીતે આ જ્ઞાન આવી રીતે કહો છો કે સૂર્ય ભગવાનને આપ્યું, બરાબર. તો ગીતા કેટલા વર્ષ પહેલા બોલવામાં આવી હતી એટલે માતાજીએ કીધું આપણને માતાજી કે 20 લાખ વર્ષ પહેલા, બરાબર. તો એ કેવી રીતે? કારણ કે આપણે જોયું કે આ જે ગીતાનું જ્ઞાન છે એ દ્વાપર યુગના એન્ડમાં ભગવાને અર્જુનજીને આપ્યું. તો દ્વાપર યુગ છે એ આજથી 5000 વર્ષ પહેલા કળિયુગ ચાલુ થયો, તો દ્વાપર યુગ 5000 વર્ષ પહેલા પતી ગયો. તો જનરલી બધાને એવું જ જ્ઞાન હોય છે કે ભગવદ ગીતા છે એ 5000 વર્ષથી પૃથ્વી ઉપર છે, બરાબર. તો ખરેખર નથી. તો મેં તમને પહેલા પણ કીધું કે આપણું આયુષ્ય બહુ ટૂંકું છે. જ્યારે આપણે આ સમજવું હોય કેટલા વર્ષ પહેલા ભગવદ ગીતા બોલાઈ હતી, તો એ સમજવું હોય તો આપણે દરેક યુગને સમજવું પડશે ને, કે કળિયુગ, દ્વાપર, ત્રેતા અને સતયુગ. તો એ સમજવું, એની અવધિ સમજશું તો આપણને આગળ ખબર પડશે. હવે એ તો આપણે કળિયુગની અવધિ તો આપણે જોઈએ કે 4,32,000 વર્ષની છે. તો આટલું બધું આપણે સમજવું હોય તો પહેલા આપણે બ્રહ્માનું આયુષ્ય સમજવું પડે. જો બ્રહ્માનું આયુષ્ય સમજશું ને તો આપણને ખબર પડશે કે આપણું તો આયુષ્ય કેમ ક્ષણિક છે. જે પાનબાઈ અને જે એ પહેલા એમના જે પાનબાઈના ગંગા સતી, બરાબર, એ સાસુઓ બંને જણા છે એ જમાનામાં કેટલા ભણેલા ગણેલા હતા એની પડશે કે એમને ખબર હતી કે આપણું આયુષ્ય આ બ્રહ્માજીના આયુષ્ય પ્રમાણે તો ક્ષણિક જ કહેવાય. કેવી રીતે? કે દાખલા તરીકે આપણે ચોમાસામાં જોઈશું કે ચોમાસામાં આપણે બહાર, તમે જે લોકો જંગલ વિસ્તારમાં રહેતા હશે તો પેલા આગિયા થતા હોય છે, અંધારામાં ચમકતા હોય એને આપણે આગિયા કહેતા હોઈએ છીએ, બરાબર. તો એ આગિયાનું આયુષ્ય કેટલું હોય છે? એ રાત્રે જન્મે છે અને સવારમાં મૃત્યુ પામે છે. તો એના આયુષ્યની કમ્પેરિઝનમાં આપણું આયુષ્ય કેટલું બધું કહેવાય ને. તો એવી રીતે બ્રહ્માજીના આયુષ્યની આપણે તો આપણને ખબર પડશે કે આપણું આયુષ્ય કેટલું અલ્પ છે. તો કળિયુગની જે અવધિ છે એ 4,32,000 વર્ષની છે. દ્વાપરની કરતા ડબલ 8,64,000 વર્ષ. જે કોઈ લખવું હોય લખી શકે છે અને સ્ક્રીનશોટ પાડવો હોય તો સ્ક્રીનશોટ પણ પાડી શકે છે, બરાબર. આ સ્લાઇડ સમજી જશો તો પછી આપણને ગોળોકા ચાર્ટ સમજવામાં પણ સરળતા રહેશે. પછી ત્રેતા યુગ છે એ કળિયુગથી 3 ગણો છે, એટલે 12,96,000 વર્ષ થશે. અને પછી સતયુગ છે એ કળિયુગનો 4 ગણો છે, બરાબર. તો 17,58,000 વર્ષ થશે એના. હવે કેવું છે કે આ પૂરા 4 યુગનો સરવાળો કરીએ ને ત્યારે એક દિવ્ય યુગ થાય છે. 4 યુગનો સરવાળો કરીએ ત્યારે એક દિવ્ય યુગ થાય છે, બરાબર. તો બ્રહ્માજી છે ને એ જેટલું જીવન જીવે ને એટલા જીવન દરમિયાન 14 મનુઓના અવતાર થતા હોય છે. અને એક મનુ છે ને એ એક મનુનું કેટલું છે? તો આ 71 દિવ્ય યુગ. જે 4 યુગ પૂરા જે ભેગા થાય એનો સરવાળો કરીએ એટલે એક દિવ્ય યુગ થાય. તો આવા 71 દિવ્ય યુગ થાય ને ત્યારે એક મન્વંતર થાય છે, એક મનુ ભગવાનનું આયુષ્ય થાય છે, બરાબર છે. તો હવે આપણે જોવાનું છે કે આ જે એક મનુ છે એનો 71 દિવ્ય યુગ થાય છે. તો તમે ખાલી કેલ્ક્યુલેશન કરી લો કે 14 મનુઓ, બરાબર, 14 મનુઓ એનો 71 યુગ ગુણાકાર કરો ત્યારે એ બ્રહ્માજીનો એક દિવસ થાય છે. બ્રહ્માજીના એક દિવસની અંદર આ 14 મનુઓ થાય છે. તો બ્રહ્માજીનું આયુષ્ય કેટલું છે? બરાબર, 1000 જ્યારે 1000 દિવ્ય યુગ થાય ને ત્યારે બ્રહ્માજીનો એક દિવસ થાય છે. અને આવા બ્રહ્માજી 36,000 કલ્પ જે જીવે છે. તો હજી આપણે અહીંયા આગલી સ્લાઇડમાં જોશું, તમને આમાં વધારે ખબર પડશે કે બ્રહ્માજી છે ને આવા 100 વર્ષ જીવે છે. બ્રહ્માજીનો આપણે એક દિવસ જોયો, બરાબર. તો અહીંયા આપણે બ્રહ્માજીનો આપણે અહીંયા જોશું કે બ્રહ્માજીનો યુગ છે, બ્રહ્માજીનો જે 1 સેકન્ડ છે, બરાબર, એ 1 સેકન્ડ છે ને એ આપણા 1 લાખ વર્ષ બરાબર થાય છે. 1 સેકન્ડ બરાબર 1 લાખ વર્ષ. તો 1 મિનિટ બરાબર 6 લાખ વર્ષ, બરાબર. 1 કલાક બરાબર 360 લાખ વર્ષ. તો 1 દિવસ બરાબર કેટલા થયા? 8,640 લાખ વર્ષ થયા, બરાબર. તો બ્રહ્માજીનો એક દિવસ થાય ત્યારે આટલા વર્ષ થાય છે. તો હવે અહીંયા જોશું કે અત્યારે છે ને સતયુગ
ત્રેતા અને દ્વાપર, બરાબર, એ અને કળિયુગ, એ 4 યુગના અત્યાર સુધીમાં 27 ચક્ર પૂરા થઈ ગયા છે. મનુના જીવનની અંદર શું થઈ ગયું છે અત્યારે, જે મનુ વિવાસના મનુ ચાલી રહ્યા છે, એના જે 4 યુગ એટલે કે જે સતયુગ, દ્વાપર અને એના 27 ચક્ર પૂરા થયા છે, બરાબર. અને કળિયુગમાં અત્યારે છે ને કેટલા સમય વીતી ગયો છે? 5117 વર્ષ એટલા અત્યારે વીતી ગયા છે. હવે આપણે અત્યારે પૃથ્વી ઉપર કેટલા વર્ષથી ભગવદ ગીતા છે એ સમજવું હોય તો આગલા શ્લોકમાં ભગવાને શું કીધું કે મેં આ જ્ઞાન સૂર્ય ભગવાને મનુ ભગવાનને આપ્યું અને મનુ ભગવાને ઈક્ષ્વાકુને આપ્યું. તો ઈક્ષ્વાકુ રાજા ક્યારે થઈ ગયા? ત્રેતાયુગમાં, બરાબર છે. તો ત્રેતાયુગમાં થઈ ગયા તો ત્રેતાયુગના 12,96,000 વર્ષ, બરાબર, અને દ્વાપરના 8,64,000 વર્ષ, બરાબર. તો એ બેનો સરવાળો કરીએ આપણે તો કેટલા થાય છે? 20 લાખ વર્ષ. કારણ કે ત્રેતાયુગમાં ઈક્ષ્વાકુ મહારાજ આવી ગયા. તો અંદાજે ઈક્ષ્વાકુ મહારાજને જયારે ગીતા કીધી છે એ સમયે આપણે કહીએ તો પણ 20 લાખ વર્ષ થાય છે. એટલે આ સાબિત થાય છે કે મનુના જન્મ પહેલા ભગવદ ગીતા છે એ આવી રીતે ગુરુ શિષ્ય પરંપરામાં આપવામાં આવી છે, બરાબર. તો આ મેં તમને સમજાવ્યું, બરાબર, કે ત્રેતા અને દ્વાપરના વર્ષ પૂરા થાય તો કેટલા થાય? 21,60,000 વર્ષ. તો અંદાજે આપણે 20 લાખ વર્ષ આપણે ગણી શકીએ કે 20 લાખ વર્ષ જેટલા વર્ષથી ભગવદ ગીતા છે પૃથ્વી ઉપર છે. પણ જો આપણે કોઈને બહાર કહીએ તો કોઈ આવું માનશે નહીં, કારણ કે એમને આ બધી જેને કહેવાય કે સમજમાં જ નહીં આવે, બરાબર. અને જે આ શ્લોક છે ને એ શ્લોક આપણે હું ક્યાંય ઘરેથી લઈ આવી નથી, આ કેલ્ક્યુલેશન કોઈ આપણા આચાર્ય પણ ઘરમાંથી લઈ આવ્યા નથી. આ મહાભારતના શાંતિ પર્વમાં 348માં 51 થી 52 શ્લોકમાં આ શ્લોકની અંદર આ કેલ્ક્યુલેશન આપવામાં આવી છે, બરાબર. તો આપણે ઘરેથી આપણને વ્યાસજીએ જ આપણને આ કેલ્ક્યુલેશન આપેલી છે. પણ આટલું બધું ગુડ રહસ્ય આપણા આચાર્ય જેને કહેવાય કે જેને સંપૂર્ણ, આપણે આગળ પણ કીધું કે ગુરુ મહારાજ કોને કહેવાય કે સંપૂર્ણ શાસ્ત્રનું જ્ઞાન જેને હોય એ જ જ્ઞાન બીજાને આપી શકે. પહેલાના જમાનામાં જે ગુરુકુળ હતા તો એ ગુરુકુળ જ્યારે સંપૂર્ણ જ્ઞાન હોય તો જ બીજાને જ્ઞાન આપતા હતા. તો અત્યારે આપણને જ્યારે આપણે કોઈને ગુરુ બનાવવા હોય તો એ જો એની પાસે સંપૂર્ણ જ્ઞાન હશે તો એ આપણને થોડુંક આપણે એને સમજી શકીશું. બાકી જો આપણા આચાર્ય પાસે જ્ઞાન નહીં હોય તો આપણે કેવી રીતે જ્ઞાન લઈ શકીશું? તો એટલા માટે આ જ્ઞાન છે ગુરુ શિષ્ય પરંપરામાં લેવું જરૂરી છે. હવે ભગવાન સમજાવે છે, જો અર્જુનજી કહે છે કે ભાઈ તમે એને અમુક તો બે સમકાલીન છે, બરાબર, તો હું કેવી રીતે જાણી શકું કે આ જ્ઞાન તમે સૂર્ય ભગવાનને આપ્યું છે? હવે ભગવાન કહેશે પોતાના વિશે, અહીંથી આપણને ભગવાન પોતાના વિશે સમજાવી રહ્યા છે. હવે કહેશે ભગવાન, શ્રી ભગવાન ઉવાચ બહુની વ્યતીતાની જન્માની તવ ચ અર્જુન તાન્ય અહમ વેદ સર્વાણી ન ત્વમ વેત્થ પરંતપ. ભગવાન કહે છે આ શ્લોક, આવો નવો શ્લોક આપણે બીજા અધ્યાયમાં પણ શીખી ગયા, કોઈને યાદ છે? બીજા અધ્યાયમાં એક શ્લોક આવે છે, નત્વેવાહં જાતુ નાસમ નત્વમ નેમે જનાધિપાહ ન ચૈવમં લભિષ્યામ સર્વવયમ તત પરમ. તો એમાં ભગવાન આપણને કહે છે, એમાં પણ કહે છે, બરાબર, કે એવું નથી કે હું ક્યારેય નહોતો, તું પણ નહોતો, તું પહેલા બી હતો, અત્યારે બી છું અને ભવિષ્યમાં પણ હશે. તો અહીંયા ભગવાન શું કહે છે? એ જે હતું ને તો એ પ્રમાણે ભગવાન કહે છે કે તારા ને મારા અનેક જન્મ થઈ ગયા છે, બરાબર. ભગવાને આગળ બીજા અધ્યાયમાં સમજાવ્યું એમ અહીંયા પણ સમજાવે છે કે મારા અને તારા જન્મો થઈ ગયા છે, હું બધાને યાદ રાખી શકું છું, પરંતુ હે પરંતપ તું યાદ રાખી શકતો નથી. અહીંયા ભગવાન એને હે પરંતપ કહીને સંબોધે છે. ભગવાન જ્યારે અર્જુનજીને કોઈ બી સંબોધન કરે છે ત્યારે કઈ ને એનું રહસ્ય હોય છે, બરાબર. પરંતપનું. હરે કૃષ્ણ. કોઈ કહી શકે છે? હરે કૃષ્ણ. અર્જુનજી અત્યારે જે પ્રશ્ન કરી રહ્યા છે ને, બરાબર, એ અત્યારના લેવલથી પ્રશ્ન કરી રહ્યા છે. પણ અર્જુનજી છે એ ભગવાન સાથે આગળ પણ નર નારાયણ રૂપે આવી ગયા છે, પણ એમને યાદ નથી. તો ભગવાન યાદ કરાવવાની કોશિશ કરી રહ્યા છે. ભગવાન શું કહે છે? તું આજનો એટલે કે અત્યારનો યુગનો નથી, બરાબર, તું મારી સાથે પહેલા પણ તે મારી સાથે જન્મ લઈ લીધેલો છે. એટલે ભગવાન, અને આપણને ખબર છે કે ચૈતન્ય મહાપ્રભુ જયારે 500 વર્ષ પહેલા આવ્યા ત્યારે પણ
અર્જુનજી એમની સાથે એમના પાર્ષદ તરીકે આવેલા હતા. તો ભગવાન એમ કહે છે કે તને યાદ નથી, બરાબર, પણ મને યાદ છે. એમ કરીને ભગવાન એને પ્રોત્સાહન આપે છે કે તું જે રીતે તું મને પ્રશ્ન કરી રહ્યો છે, ખરેખર એ પ્રશ્ન તારો છે એ અત્યારનો પ્રશ્ન છે. તારો પ્રશ્ન છે એ અત્યારે તું જો અજ્ઞાનમાં છું, અત્યારે તને જ્ઞાન છે એ તારું જ્ઞાન છે એ વિસરાઈ ગયું છે, એટલા માટે તું અત્યારે મને આ પ્રશ્ન કરી રહ્યો છે. છતાં પણ ભગવાન હવે છે એને કહેશે, બરાબર, કે કેવી રીતે યાદ નથી ને કેવી રીતે મને યાદ છે, તો મને કેમ યાદ છે એ ભગવાન હવે અહીંયા સમજાવશે. કૃષ્ણ ભગવાન શા માટે શાશ્વત છે, બરાબર. ગોવિંદમ આદિ પુરુષમ તમહમ ભજામી. આપણને બ્રહ્મ સંહિતાના જે બ્રહ્માજી લખેલું છે એની અંદર આવે છે. તો એ આપણે અહીંયા શીખીશું. કૃષ્ણનું આગમન કેવી રીતે થાય છે, બરાબર. હવે ભગવાન કહેશે કે હું કોણ છું, હું કેવી રીતે જન્મ લઉં છું. તો ભગવાન કહેશે અજો અપી સન્ન અવ્ય આત્મા ઈશ્વરમ અપી સન પ્રકૃતિમ સ્વામી અધિષ્ઠાય સંભવામ્ય આત્મમાયયા. ભગવાન કહે છે અજો અપી, જો કે હું અજન્મા છું અને મારો દિવ્ય દેહ કદી નાશ પામતો નથી, તથા હું સર્વ જીવોનો સ્વામી છું. આ ભગવાન હવે કહી રહ્યા છે કે હું બધાનો સ્વામી છું. એટલે અહીંયા ભગવાન અહીંથી ઉત્પન્ન થાય છે એવું ભગવાન અહીંથી જ કહી રહ્યા છે. ચોથા અધ્યાયથી ભગવાન હવે પોતાના વિશે કહી રહ્યા છે. શું કે છે? હું અજન્મા છું. જો આ વસ્તુ આપણે સમજી જઈએ ને કે ભગવાનનો જન્મ થતો નથી, બરાબર. ભગવાન પોતે કહે છે કે હું અજન્મા છું, મારો દિવ્ય દેહ છે, આપણા જેવો દેહ નથી, એ ક્યારેય નાશ પામતો નથી. અને ભગવાન જે જન્મ લે છે એ બધાના પિતા છે, છતાં પણ ભગવાન કહે છે હું જન્મ લઉં છું. તેમ છતાં હું દરેક યુગમાં મારા દિવ્ય પ્રગટ થાઉં છું. અહીંયા ભગવાન શું કે છે? હું મારા મૂળ રૂપમાં પ્રગટ થાઉં છું દરેક યુગમાં. મૂળ રૂપ કયું છે ભગવાનનું? હરે કૃષ્ણ. ભગવાનનું ચતુર્ભુજ નારાયણ. દ્વિભુજ શ્યામ સુંદર મુરલી મનોહર. યસ, હરે બોલ માતાજી, આપણી માતાજી એમ લખતા. તો સ્વરૂપ, એ સ્વરૂપ ભગવાનનું જે મૂળ સ્વરૂપ છે ને, આપણે 11મા અધ્યાયમાં સમજીશું આપણે, બરાબર. ભગવાનનું જે મૂળ સ્વરૂપ છે એ શું છે? તો ભગવાન શું કે છે? મારું મૂળ સ્વરૂપ છે ને એ દ્વિભુજ શ્યામ સુંદર છે. તો અહીંયા વાસુદેવ અને દેવકીને ભગવાને મૂળ સ્વરૂપે દર્શન આપ્યા નથી. ભગવાનને કયા સ્વરૂપે દર્શન આપ્યા છે? એમને વિષ્ણુ સ્વરૂપે દર્શન આપેલા છે. આપણે જોઈએ છે કે જ્યારે ભગવાનનો જન્મ થાય છે, જે લોકોએ ભાગવતમ વાંચ્યું હશે અથવા તો જે લોકોએ બુક વાંચી હશે તેમાં હશે કે ભગવાન છે એ જ્યારે વસુદેવ અને દેવકી એ બે જણના પ્રાર્થનાથી ભગવાન જયારે જન્મ લે છે, તો એ વખત પહેલા ભગવાન ચતુર્ભુજ રૂપે પ્રગટ થાય છે અને પછી એ પોતે બાળ સ્વરૂપ લે છે, બરાબર. એમનું જે શ્યામ સુંદર સ્વરૂપ છે, બરાબર છે, એ જે નવ યૌવન રૂપ ભગવાન બતાવતા નથી. અહીંયા પણ એમને એ બાળ સ્વરૂપ બતાવે છે. હવે ભગવાન ક્યારે ક્યારે અવતરે છે? તો આ શ્લોક તો બધા જ આવડતો હશે, બરાબર. યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત. હે ભરતવંશી, જ્યાં અને જ્યારે ધર્મનું પતન થાય છે અને અધર્મનું ભારે વર્ચસ્વ જામે છે, બરાબર, ત્યારે અભ્યુત્થાનમ અધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ. અહીંયા ભગવાન એમ કે છે સૃજામ્યહમ કે છે હું અવતાર લઉં છું, એમ ભગવાન કે છે. ભગવાન એમ ક્યારેય કહેતા નથી કે હું જન્મ લઉં છું. ભગવાન શું કે છે? હું અવતાર લઉં છું. હવે ભગવાનના 10 અવતાર આપણે જેને આવડતા હોઈએ હાથ ઊંચો કરીને બોલી શકે છે. ભગવાનના 10 અવતાર આપણે અહીંયા સ્લાઇડમાં લીધા જ છે. ભગવાનના 10 અવતાર કે સૌથી પહેલા આપણને ખબર છે ભગવાન કયો અવતાર લે છે? મત્સ્ય અવતાર. હા. પછી જયારે સમુદ્ર મંથન થાય છે ત્યારે કુર્મ અવતાર લે છે. પછી પેટામાંથી કાઢવાનું છે ત્યારે પ્રહલાદ મહારાજનું તકલીફ જેને કહેવાય હિરણ્યકશિપુનો સંહાર કરવા માટે થઈને એ નૃસિંહ અવતાર લે છે, બરાબર છે. પછી આવે છે વામન અવતાર, બરાબર. પછી આવે છે પરશુરામ અવતાર, પછી રામ અવતાર, કૃષ્ણ અવતાર અને હમણાં બુદ્ધ અવતાર પણ થઈ ગયો, બરાબર. અને પછી આવે છે કલ્કી અવતાર. આ ભગવાનના અવતાર આપણે જાણીએ છીએ. ભગવાનના અવતાર છે. તો ભગવાન કૃષ્ણ કળિયુગમાં અવતાર લે છે? ચોક્કસથી લે છે, બરાબર. ચૈતન્ય મહાપ્રભુ તરીકે હજી હમણાં જ 500 વર્ષ પહેલા આવી ગયા છે. ચૈતન્ય મહાપ્રભુ સ્વયં કૃષ્ણ છે. કૃષ્ણ અવતાર કેમ લે છે? તો પરિત્રાણાય સાધુ નામ વિનાશાય ચ દુષ્કૃતામ. શું કરવા
માટે તો પરિત્રાણાય સાધુ નામ, ભક્તોના ઉદ્ધાર કરવા અને દુષ્ટોનો નાશ કરવા. પછી ધર્મના સિદ્ધાંતોને પુનઃસ્થાપિત કરવા માટે ધર્મ સંસ્થાપના કાર્ય દરેક યુગમાં સંભવામી યુગે યુગે. ભગવાન એમ કે છે કે હું ભક્તોનો ઉદ્ધાર કરવા, દુષ્ટોનો નાશ કરવા, ધર્મના સિદ્ધાંતોની સ્થાપના કરવા માટે દરેક યુગમાં પ્રગટ થઉં છું. તો અહીંયા આપણને આચાર્ય શું સમજાવે છે કે દાખલા તરીકે ભગવાન હોય તો ભગવાનને કોઈને મારવા હોય, કોઈ દુષ્ટોને, તો એ મારવા માટે અવતાર લેવો પડે ખરો? જો આપણે એમ કહેતા હોય કે ભગવાન તો દરેકના હૃદયમાં બિરાજમાન હોય છે, બરાબર, તો ભગવાન તો એમ જ એટેક લાવીને મારી નાખે છે ને, મારી શકે છે ને. પણ ભગવાન શા માટે અવતાર લે છે? તો એક ખરેખર તો ભક્તોના માટે. દાખલા તરીકે જ્યારે આપણા પેલા ભીલ, આપણા રામચંદ્ર રીતે સબરીબાઈ, બરાબર ને, તો સબરીબાઈ જેવા ભક્તો હોય કે જે 25 વર્ષના હતા ને એમના ગુરુજી એમને કહી ગયા હતા કે ભાઈ તને દર્શન દેવા માટે ભગવાન આવશે. તો એ 25 વર્ષના હતા ત્યાંથી 77 વર્ષની ઉંમર સુધી એમણે ભગવાનની રાહ જોઈ હતી. એમને એમના ગુરુના શબ્દો પર વિશ્વાસ હતો, બરાબર. એ સબરીબાઈની સ્ટોરી બહુ સરસ છે. હા, એમની સ્ટોરી બહુ સરસ છે, પણ આપણે પછી ક્યારેક લેશું. તો એ એમના શબ્દો પર વિશ્વાસ રાખી અને એમણે ભગવાનની રાહ જોઈ અને ભગવાન એમના માટે આવે છે. ભગવાન છે એ ભક્તો માટે આવે છે, ભક્તોના આનંદ માટે આવે છે. અને જ્યારે એ લીલા કરે છે, આવો દુષ્ટનો વિનાશ કરવાની આ બધી જે લીલા કરે છે, એ લીલા આપણા જેવા લોકો માટે, કે એ લીલાનું શ્રવણ કરી અને આપણે ભગવત ધામ જઈ શકીએ. એટલા માટે ભગવાન છે આપણને જે આપણા લોકોના ઉદ્ધાર કરવા માટે અવતાર લેતા હોય છે. હવે ફાયદા છે, કોઈ એમ કે હા આપણે તો ભક્તિ કરી લઈએ પણ એનો કઈ ફાયદો ખરો? આપણે બધી જગ્યાએ ફાયદા જોતા હોઈએ છીએ, બરાબર. તો હવે અહીંયા આપણે આ શ્લોક આવશે જે ખૂબ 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 ઇમ્પોર્ટન્ટ શ્લોક છે, કે આ શ્લોક જો સમજી જઈએ ને તો પણ આપણે ભગવાનના ધામમાં જઈ શકીએ છીએ. જન્મ કર્મ ચ મેતિર્યમ એવં યો વેત્તિ તત્વતઃ ત્યક્ત્વા દેહ પુનર્જન્મ નેતિ મામેતિ સો અર્જુન. જન્મ કર્મ ચ મે દિવ્યમ. ભગવાન શું કહે છે કે જે મારા જન્મ અને કર્મ છે એ દિવ્ય છે, એ પ્રકૃતિને જે જાણે, બરાબર, મારું પ્રાગટ્ય અને મારા કર્મને જે કોઈ છે એ દિવ્ય છે એવું જો જાણી જાય તો ત્યક્ત્વા દેહમ પુનર્જન્મ, આ શરીરને ત્યજ્યા પછી આ ભૌતિક જગતમાં ફરીથી જન્મ લેતો નથી. અને બીજી પ્રોડક્ટ, બાય પ્રોડક્ટ, જન્મ તો લેતો નથી પરંતુ મારા સનાતન ધામને પામે છે. ભગવાન આ શ્લોકમાં એકદમ સ્પષ્ટ કહે છે કે જે લોકો ફક્ત ને ફક્ત મારા જન્મ ને કર્મને જો જાણી જાય ને તો પણ એ વ્યક્તિને આ પૃથ્વી ઉપર ફરીથી જન્મ લેવો પડશે નહીં, કોઈ પણ યોનિમાં જન્મ લેવો પડશે નહીં. આ ભગવાન અહીંયા સ્પષ્ટ આપણને સમજાવે છે. તો આ શ્લોક જો આપણે સમજી જઈએ ને તો પણ આપણે ભગવદ ગીતાનું જ્ઞાન છે આપણને ઘણું બધું મળી ગયું કહેવાય. પણ આ સમજવું ખૂબ અઘરું છે. આપણી જે બુદ્ધિ છે, બરાબર, એ વ્યવસાયાત્મક બુદ્ધિમાં જેવું આવે છે ને કે આપણી બુદ્ધિ અનેક શાખામાં વિભાજિત થયેલી છે. આપણને અહીંયા પણ શ્રદ્ધા છે, આપણને અહીંયા પણ શ્રદ્ધા છે, આપણી શ્રદ્ધા છે એ અલગ અલગ જગ્યાએ વહેંચી ગયેલી છે. એટલા માટે આપણને જ્યારે કોઈ એમ કે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર ભગવાન છે તો પણ આપણે સમજી શકતા નથી. અને કદાચ સમજીએ તો પણ આપણને વિશ્વાસ, શ્રદ્ધા એ શા માટે બેસતી નથી એ પણ આપણે સમજીશું. કે જો શ્રદ્ધા ન હોય તો તમને કોઈ ગમે એટલું કે જો ભગવાન છે, જ્યારે પોતે ખુદ ત્યારે કેટલા લોકો ભગવાનને જાણતા હતા, ભગવાન સ્વયં હાજર હતા, છતાં પણ જો લોકો ભગવાનને ઓળખી શકતા ન હોય તો આ કળિયુગની અંદર ભગવાન જો ખાલી આટલું કે, બરાબર, કે મારો જન્મ અને કર્મ જાણી લો તો પણ સનાતન ધામને પામશો, તો જો સામે હતા તો લોકો માનતા નહોતા, તો પછી અત્યારે આપણે જોઈએ છીએ કે કેટલા ટકા લોકો ભગવાનને એઝ ભગવાન તરીકે સ્વીકારે છે, સમજે છે, જાણે છે, છતાં પણ સ્વીકારતા નથી. અને અલગ અલગ જગ્યાએ એમની શ્રદ્ધા છે એ વહેંચતી હોય છે, બરાબર. તો ભગવાન છે એ કેવી રીતે ભગવાન છે, એ કેવી રીતે દિવ્ય છે, આપણા અને ભગવાન વચ્ચે શું ફેર છે, બરાબર. તો ભગવાનનું જે સ્વરૂપ છે એ આપણી જેમ પંચમહાભૂતમાંથી બનેલું નથી. આપણું પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશનું બનેલું. જ્યારે એમાંથી જીવ નીકળી જાય છે ત્યારે એ ચેતન છે એ જળ બની જાય છે. આપણે બધા જોતા હોઈએ છીએ કે જ્યારે આત્મા નીકળી જાય છે, બરાબર, તો એ જે શરીર છે એ શરીર રહે છે અને પછી એનો નાશ થઈ જાય છે. તો ભગવાનનું શરીર છે એ આપણા જેવું નથી. જો કોઈ એમ કહેતું હોય કે ભાલકા તીર્થમાં ભગવાને દેહ ત્યાગ કર્યો હતો,
તો એમનો દેહ ત્યાગ કર્યો હોય તો ત્યાં દેહની સમાધિ કે કંઈક તો હોવું જોઈએ ને. રામચંદ્રજીએ જ્યારે આ પૃથ્વી ઉપરથી વિદાય લીધી તો ક્યાંય એમના એવી સમાધિ કે એવું સ્થળ છે કે જગ્યા છે કે આપણે અત્યારે કહી શકાય કે હા એ જગ્યાએ એમનો દેહ ત્યાગ થયો તો નહોતો થયો. જ્યારે ભગવાન અવતાર લે છે ત્યારે પાર્ષદો સાથે લે છે અને જ્યારે જાય છે તો બધા પાર્ષદોને લઈને જાય છે. અયોધ્યાની અંદર જ્યારે ભગવાન અયોધ્યામાંથી વિદાય લે છે તો આખી અયોધ્યા નગરી સાથે સરયુ નદીમાં પ્રવેશ કરે છે. એટલા માટે એવું કહેવાય છે કે ભગવાન અને એમના પાર્ષદ આવે છે પણ સાથે, જાય છે પણ સાથે. બરાબર. જ્યારે કૃષ્ણ ભગવાને વિદાય લીધી ત્યારે ભાગવતની અંદર બધું આવે છે કે એ જ વખતે યુધિષ્ઠિર મહારાજને ખબર પડી જાય છે, બરાબર, કે ભગવાન છે આ ધરતી ઉપરથી વિદાય લઈ લીધી છે. કારણ કે જે બી ભગવાને વિદાય લીધી એટલે તરત પૃથ્વી પર બધા ફેરફારો થવા માંડ્યા. ભગવાન નથી તો બધા જ ફેરફારો પૃથ્વી પર થવા માંડ્યા. જે જગ્યાએ મોર અને કોયલ બોલતા હતા એ જગ્યાએ શિયાળ બોલવા માંડ્યા હતા. આ બધા જે આપણે કહીએ છીએ ને કે કૂતરા બોલે, આ બધા જે છે એ બધા સંકેતો છે એ ભગવાન નથી એના છે. જ્યારે બી ભગવાન આવે છે, બરાબર, ત્યારે બધું દિવ્ય થઈ જાય છે અને જ્યારે ભગવાન જાય છે ત્યારે બધી દિવ્યતા નાશ પામી જાય છે. તો ભગવાનનો જે દિવ્ય દેહ છે એ દિવ્ય જ રહે છે. એમનું શરીર છે એ આપણી જેમ પંચમહાભૂતનું નથી. એ પોતે પોતાના જે રીતે પોતે પ્રગટ થાય છે એ જ રીતે પાછા પોતાના ધામમાં પાછા જતા રહેશે. અને એ આપણે આગળ ગોલોકા ધામમાં સમજીશું કે ભગવાનનું શરીર કેવું છે. તો ભગવાનનું શરીર આધ્યાત્મિક દિવ્ય છે અને આપણું તો છે કામ ચલાવ. જેવા આપણે મૃત્યુ પામીએ છીએ એટલે આપણું શરીરને આપણે કાં તો દફનાવી દઈએ છીએ અને અથવા તો આપણે એને અગ્નિદાહ દઈ દઈએ છીએ. બરાબર. પછી એ ભગવાન આ 3 ગુણોની જે માયા છે એ માયાની સાથે એમને કોઈ નિસ્બત નથી. એ માયા ભગવાન દ્વારા નિયંત્રિત છે. ભગવાન છે એ માયાને નિયંત્રણમાં રાખે છે. ભગવાન કે એમની માયા કરે છે. પણ આપણે છીએ એ માયા કેમ કરીએ છીએ. આ 3 ગુણો છે 14મા અધ્યાયમાં આપણે શીખીશું કે આ 3 ગુણો એ કઈ રીતે આપણને કાર્ય કરાવે છે. આપણને એમ થાય છે કે આપણે કાર્ય કરીએ છીએ પણ જે આ 3 ગુણોની અંદર એ ગુણો છે એના કારણે આપણે કાર્ય કરીએ છીએ એ આપણે સમજીશું. તો આ જે 3 ગુણો છે એના નિયંત્રણમાં આપણે છીએ. ભગવાન તો એના જેને કહેવાય કે ભગવાન એને નિયંત્રિત કરે છે. તો ભગવાનનું સ્વરૂપ કાયમી છે, આપણું કામ ચલાવ છે. એવું આધ્યાત્મિક છે, આપણું ભૌતિક છે. એમના અને શરીરની આત્મામાં કોઈ તફાવત નથી. બરાબર. ભગવાનનું અને ભગવાનનું આત્મા એટલે આપણે એવું કહીએ છીએ ને કે નામ અને નામીમાં કોઈ ફેર નથી. જ્યારે આપણે ભગવાનનું નામ લઈએ છીએ, જ્યારે આપણે ભગવાન મંત્રનો જાપ કરીએ છીએ ત્યારે આપણા આચાર્યો એમ કહે છે કે ભગવાન છે આપણી જીવા ઉપર નર્તન કરે છે. શ્રીમદ ભાગવતના શ્લોકો જ્યારે આપણે બોલીએ છીએ ત્યારે ભગવાન એમના જેને કહેવાય કે બધી ગોપીઓ સાથે અહીંયા બિરાજમાન થાય છે એવું ભાગવતની અંદર આવે છે. તો ભગવાનનું નામ અને એમના ભગવાનમાં કોઈ તફાવત નથી. આપણામાં એવું ખરું? આપણે તો કેવું છે, આપણું કોઈનું નામ હોય ધનંજય, બરાબર, તો એ ધનંજય હોય તો એ ગરીબ પણ હોઈ શકે. કોઈ આપણું નામ લઈને બોલાવે, બરાબર, આપણે તરત ત્યાં હાજર થઈ જઈએ. આપણે અહીંયા દાખલા તરીકે હું અહીંયા છું, બરાબર, આપણે ઓનલાઈન છે તો વસ્તુ અલગ છે પણ જયારે કોઈ આપણને અહીંથી કોઈ 50-60 કિલોમીટર દૂર કોઈ મારું નામ લે, પહોંચી શકું? ના પહોંચી શકું. ત્યારે ભગવાન પહોંચી શકે છે. બરાબર. એટલે આપણામાં ને ભગવાનમાં તફાવત છે. કૃષ્ણને જાણવાથી શું ફાયદા થાય છે? બરાબર. તો આપણે ગઈકાલે જોયું હતું કે આપણો જે મન, બુદ્ધિ અને ઇન્દ્રિયો છે, બરાબર, એ છે આપણે કામના 3 નિવાસ સ્થાન છે. બરાબર. મન, ઇન્દ્રિયો છે એક આપણી જે કામના છે એના નિવાસ સ્થાન છે. બરાબર. તો જો ભગવાનને જાણીશું તો આ મન, બુદ્ધિ અને ઇન્દ્રિયો છે ને એને આપણે કંટ્રોલ કરી શકતા. પરંતુ જ્યારે આપણે ભગવાનને આપણે જાણીએ, ફક્ત ભગવાન વિશે આપણે જ્ઞાન લઈએ, ભગવાન વિશે ખાલી આપણે સાંભળીએ, તો પણ જો જ્યારે તમે ક્લાસમાં બેઠા હશો તો જરૂરથી તમારામાં અહીં આધ્યાત્મિક વિચારો આવતા હશે, સારા સારા વિચારો આવતા હશે. પણ જ્યારે આપણે ક્લાસ પૂરો થાય એટલે તરત આપણે ભૌતિકતામાં પરોવાઈ જઈએ છીએ. તો ખાલી ભગવાન વિશે સાંભળવાથી ફાયદો થતો હોય તો ભગવાનને તત્વતઃ જો જાણીએ, બરાબર, ભગવાનમાં લીન થઈ જઈએ, ભગવાનનું શરણ લઈએ તો શું થાય? તો ભગવાન કે છે કે જેવી રીતે બધા ઘણા લોકો ભગવાનને જાણીને, ભગવાન વિશે જ્ઞાન લઈને ભગવાનની પ્રકૃતિને પામ્યા છે, ભગવાનના દિવ્ય પ્રેમને પામ્યા છે. એના અઢળક એક્ઝામ્પલ છે. આપણા સૌરાષ્ટ્રની અંદર તો ઘણા બધા છે. આપણા શ્રી જલારામ બાપા છે, એમના જે ગુરુજી હતા, બરાબર, ભોજા ભગત, એને તો આપણે ઘણા ઓળખતા નહીં હોય, એ પણ એમના હતા. નરસિંહ, મીરાબાઈ, સંત તુકારામ, પછી
આપણા આજે અત્યારે એક કથા આવે છે, આપણા અમરબાઈ, પાનબાઈ, પછી ઘણા બધા લોકો એવા છે જે લોકોએ ફક્ત ભગવાનનું નામ સ્મરણ કરી અને ભગવાનની પ્રકૃતિને પામ્યા છે. નરસિંહ મહેતા પાસે તો ભગવાન સ્વયં 52 વખત સ્વયં આવ્યા છે, બરાબર. એટલે ભગવાન એ તો જો તમે એને આપણા મનથી જો આપણે એની ભક્તિ કરીએ તો 100% ભગવાન પ્રાપ્ત થાય છે. તો ભગવાન એમ કે છે કે મને જાણવાથી તમે મારી પ્રેમને પામી શકશો, કારણ કે બીજા પણ ભૂતકાળમાં બધા ભગવાનના પવિત્ર પ્રેમને પામી શક્યા છે. તો ભગવાન છે એ કેવી રીતે વળતર આપે છે? એમ કહે છે કે ભગવાનને ભોગ ધરાવો, ભગવાનનું નામ લો. તો જે લોકો અત્યારે જે બી આપણા જે વિક્રમ પ્રભુજી છે, બરાબર, એ કહેતા હતા કે હું અત્યારે કઈ પણ ઈચ્છા કરું તો તરત પૂરી થાય છે. તો એનો અર્થ શું થયો કે જ્યારે કોઈ વ્યક્તિ ભગવાનની ભક્તિ કરે છે તો ભગવાન છે ને ઈચ્છા તો તત્કાલ પૂરી કરે છે. અને તમારા ને મારા બધાની આ જે બી ભક્તિમાં ઘણા વખતથી છે એ લોકોનો અનુભવ હશે કે જ્યારે કોઈ ભૌતિક ઈચ્છા કરવામાં આવે છે, એ વ્યક્તિ ખરેખર દિલથી ભગવાનના નામ જપ કરતું હોય છે, બધું નિયમ ફોલો કરતું હોય અને ભગવાનને પ્રાપ્ત કરવાની કોશિશ કરતું હોય ને, તો ઈચ્છાઓ તો છે ને આમ ચપટીમાં પૂરી થઈ જાય છે. એવું કે છે ને ભગવાન છે ને ભૌતિક ઈચ્છાઓ આગળ આવશે. ભગવાન એમ કે છે હું બધાને ભક્તિ નથી આપતો, ભૌતિક ઈચ્છાઓ તો તરત આપી દઉં છું. કારણ કે શું, મેં તમને કીધું હતું ને કે દાખલા તરીકે કોઈ માતા હોય, એનું બાળક રડતું હોય તો પેલા શું કરે? રમકડા આપે, બરાબર. તો ભગવાન આપણને શું કરે છે? આ ભૌતિક ઈચ્છાઓ પૂરી કરવાના રમકડા છે આપણા. આપણને ખબર નથી, આપણી ઈચ્છાઓ પૂરી થાય છે એટલે આપણને સારું લાગે છે. પણ ભગવાનને એમ છે કે જો એને આમ કરવાથી એની ઈચ્છા છે, એનું જે શ્રદ્ધા છે એ દ્રઢ થશે. જ્યારે આપણી ભૌતિક ઈચ્છાઓ પૂરી થાય છે ત્યારે આપણો વિશ્વાસ દ્રઢ થાય છે. હા, ભગવાનની ભક્તિ કરવાથી થાય છે. અને પણ થઈ શકે છે. હા, એવું નથી કે ઈચ્છાઓ પૂરી થાય. ઘણા ભક્ત એવા છે કે જેમને ભક્તિમાં તકલીફ આવે છે. તો એ ભક્ત છે ને ભગવાનને વધારે પ્રિય હોય છે, એટલે તકલીફ આવે છે. જ્યારે કોઈને વધારે તકલીફ આવે ત્યારે સમજવું કે ભગવાન છે ને એ ભક્ત પાસે હવે ફક્ત પોતાની જ ઈચ્છા કરી રહ્યા છે. એ જ્યારે કોઈ ભક્તને, દાખલા તરીકે પ્રભુપાદ, તો પ્રભુપાદ પાસે ભગવાને જયારે બધું લઈ લીધું ત્યારે પ્રભુપાદ એને શું કીધું કે હા, ભગવાને મારી પાસેથી માયાદેવીને છીનવી લીધા છે. હવે ભગવાન એમ કહેશે કે તારે માયાદેવી પાસે રહેવાનું નથી, હવે તારે મારી પાસે આવવાનું છે. તો ભગવાન બંને રીતે જે એમના ભક્ત હોય છે એ ભક્તની બધી ઈચ્છાઓ ભગવાન કરતા હોય છે. અને એમાં જ્યારે એ સમજમાં આવી જાય કે સારું થાય કે ખરાબ થાય, એમાં ફક્ત ભગવાનની ઈચ્છા જ કારણભૂત છે. અને એમાં આપણું કંઈક છે, શ્રેય જ છે. ભગવાન હંમેશા આપણને શ્રેય આપતા હોય છે. એટલા માટે આ બધું આપણે ધીમે તમે ભક્તિમાં આવશો તો તમને જરૂરથી અનુભવ થશે. તો સમજાવે છે યે યથામાં પ્રપદ્યન્તે. ભગવાન કહે છે કે જેવી રીતે મને શરણાગત થાય છે ને તે પ્રમાણે હું તેમને ફળ આપું છું. અહીંયા ભગવાન આપણો શ્રદ્ધા, આપણી વિશ્વાસ વધારે દ્રઢ કરી રહ્યા છે. તો ભગવાન આપણને હવે અહીંયા આપણને ફળ વિશે વાત કરી રહ્યા છે. આગળ આપણને ભગવાન પછી અઘરું કહેશે. અત્યારે આપણને ભગવાન સારું કહી રહ્યા છે. કારણ કે ભગવાન એમ ઈચ્છે છે કે તમે બધા ભગવાન પાસે આવો. તો ભગવાન એમ કે છે કે હું એમને જે ઈચ્છા હોય, જેવી રીતે શરણાગત થાય એવી રીતે ફળ આપું છું, બરાબર. અને હે પાર્થ, સર્વ મનુષ્ય મારા માર્ગનું જ સર્વથા અનુસરણ કરે છે. ત્યારે કોઈ વ્યક્તિ ગમે તે જગ્યાએ જાય, આગળ આપણા કે જ્યારે કોઈ વ્યક્તિ અલગ અલગ દેવી દેવતાની પૂજા કરે છે તો ભગવાન એમ કે છે એ મારી જ પૂજા છે, બરાબર. કારણ કે એ જે દેવી દેવતા છે એ પણ ભગવાનના નિમેલા બધા અધિકારી દેવતાઓ છે. તો એ પણ ભગવાનને જે કાર્ય સોંપ્યું છે એ જ કાર્ય કરી રહ્યા છે. તો એ જેને કહેવાય કે આપણે ડાયરેક્ટ નહીં પણ ઇનડાયરેક્ટ તો ભગવાનની સેવા છે. એટલે કંઈ પણ આપણે કરીશું તો એ ભગવાનની સેવા કરેલી ગણાશે. એટલે ભગવાન એમ કહે છે કે જેવી રીતે મને શરણાગત થાય છે એ પ્રમાણે અમને ફળ આપું છું. તો આની અંદર આપણને બધું દેખાઈ રહ્યું છે. જો ભગવાન છે જયારે અહીંયા આવ્યા હતા દ્વાપર યુગની અંદર, ત્યારે જે એમના જે મિત્રો છે, બરાબર, એ મિત્રો સાથે કેવી રીતે રહેતા હતા? તો જેવી રીતે અત્યારે કોઈ મિત્ર હોય તો એ એકઠું ખાય તો એકઠું પણ ખાતા હતા, બરાબર. પછી કોઈ ભગવાન એના પગ દબાવે, કોઈ વાર એ લોકો એના ભગવાનના પગ દબાવે. તો આ બધી ભગવાન લીલા કરતા હતા. તો જેની ઈચ્છા હોય એ પ્રમાણે ભગવાન બધું કરતા હતા. તો આ છે ને ભક્તિ રસામૃત સિંધુનો એક શ્લોક છે, બરાબર. ભક્તિ યોગના જે 9 તબક્કા છે કે શ્રદ્ધા, આપણને સૌથી પહેલા શ્રદ્ધા જો બેસે તો આપણે આગળ કંઈક કાર્ય કરી શકીએ. તો જ્યાં સુધી વિશ્વાસ, શ્રદ્ધા ન થાય ને ત્યાં સુધી આપણે કંઈ નથી. જ્યારે તમને ભગવાનની આજે તમે નવા લોકો છે ક્લાસમાં આવી ગયા છે, તો એ બધા જે ક્લાસમાં આવ્યા છે તો એમને ક્યાંક ને ક્યાંક ઈચ્છા થઈ હશે
કે મારે આ ક્લાસ કરવા છે, બરાબર, તો ઓટોમેટિક ભગવાને એની વ્યવસ્થા કરી દીધી કે તમને આ ક્લાસ મળી ગયા. તમને ઈચ્છા થઈ ભગવાન વિશે જાણવાની, તો તમને ક્લાસ મળી ગઈ. ક્લાસમાં એન્ટ્રી મળી અને તમારો અત્યારે સાધુ સંઘ થઈ રહ્યો છે. તો સાધુ સંઘ કરવો પણ બહુ જ મહત્વનું છે. આપણે કહીએ છીએ ને કે જેવો સંઘ એવો રંગ. જ્યારે બાળકોને બારગામ ભણવા મોકલીએ છીએ, બરાબર, તો આપણે સૌથી પહેલા શું ધ્યાન રાખીએ છીએ કે એના રૂમ પાર્ટનર કોણ છે, બરાબર, એનો રૂમ છે એ કયા એરિયામાં છે. આવું બધું આપણે જોતા હોઈએ છીએ ને. તો સંઘ તો આપણને ખબર જ છે કે સંઘનું મહત્વ કેટલું બધું છે. તો સાધુ સંઘ થાય તો પછી ભજન ક્રિયા થાય, જે આપણે અત્યારે કરી રહ્યા છીએ. અને પછી એના પછી આવે છે અનર્થ નિવૃત્તિ. અનર્થ નિવૃત્તિ એટલે શું? કે જે વસ્તુ છે આપણને ભગવાનથી દૂર લઈ જાય એ વસ્તુ નહીં કરવાની, બરાબર. તો એ જે વસ્તુ આપણને ભગવાનથી દૂર લઈ જાય એ વસ્તુ આપણે કરીએ છીએ, એ બધી જે પ્રવૃત્તિ છે, બરાબર, એ બધી અનર્થ નિવૃત્તિમાં આવશે. તો એ વસ્તુ છે એ આપણાથી બહુ તકલીફ આવશે, આપણને એમાં આપણને બહુ સમય લાગશે. એ જે આપણે આખા અનંત જન્મોથી આપણે આ બધી ક્રિયાઓ, ભૌતિક ક્રિયાઓ કરી રહ્યા છીએ, તો એક છૂટવા માટે આપણને અમુક સમય જોશે, બરાબર. એ જે સમય છે, બરાબર, એ ખૂબ લાંબો છે, બરાબર. અને પછી આવશે નિષ્ઠા. આપણે જે અનર્થ નિવૃત્તિ થશે ને પછી આપણામાં ભગવાન પ્રત્યે નિષ્ઠા આવશે. અને પછી આપણને ઓટોમેટિક આપણને એમ થશે કે હા, આપણે આ કામ કરીએ, આ કામ કરીએ. દાખલા તરીકે જે લોકો મંગળ આરતી કરતા હશે, બરાબર, એ લોકોને ખબર છે, બરાબર. હવે એ લોકોને મંગળ આરતીમાં ઉઠવા માટે અલાર્મ મૂકવો નહીં પડે, ઓટોમેટિક ઉઠી જશે. રાત્રે 12 વાગે સુતા હશે ને તોય 4 વાગે ઉઠી જ જશે, કારણ કે એની રુચિ આવી ગઈ. અને પછી આસક્તિ થઈ જશે, ભગવાન પ્રત્યે આપણું જોડાણ થઈ જશે અને આપણામાં ભાવ ઉત્પન્ન થશે. અને ભાવ ઉત્પન્ન થાય એટલે ઓટોમેટિક ભગવાન સાથે પ્રેમ થશે. આ 9 તબક્કા છે, એ તબક્કા જ્યારે આપણે પૂરા કરીએ ત્યારે આપણને ભગવાનનો પ્રેમ પ્રાપ્ત થઈ શકે છે. ખૂબ અઘરું છે ભગવાનનો પ્રેમ પ્રાપ્ત કરવો, બહુ ઈઝી નથી. કોઈ એમ કહેતું હોય કે હા મને ભગવાન પ્રાપ્ત થઈ ગયા છે, તો આ વસ્તુ તો ઘણી અઘરી છે. કળિયુગમાં તો ખૂબ. અને ભક્તિના 9 તબક્કા છે, બરાબર. એ તબક્કા આપણે પાર કરવા હોય, એમાં કરવું હોય તો આપણે આ પ્રકારની ભક્તિ કરવી પડે, આ પ્રકારે ભક્તિ કરવી પડે કે શ્રવણમ કરવું પડે, કીર્તનમ કરવું પડે. આપણે કઈ પણ સૌથી પહેલી ક્રિયા છે ને એ શ્રવણમ છે. કોઈ પણ વ્યક્તિ બીજું કઈ કરી શકે કે ના કરી શકે, કઈ પણ કામ કરતા કરતા સાંભળી તો શકે જ છે, બરાબર. તો આપણે લેવલ 1 માં આપણે વિડીયો ઓન રાખવાનું બહુ કહેતા નથી, બરાબર. કે ઘણી વખત આગળ લેવલ 2 તમે કરશો તો ત્યારે એમ કહેશે કે ભાઈ તમારે વિડીયો ઓન રાખવો પડશે. અહીંયા આપણે વિડીયો ઓન રાખવાનું બહુ કહેતા નથી, કારણ કે ફક્ત તમે સાંભળશો તો પણ તમારા કાનમાં ભગવાનના શબ્દો પડશે તો પણ આપણને ભગવાનની ભક્તિ પ્રાપ્ત થશે અને ભગવત પ્રાપ્તિ થઈ શકે છે ફક્ત શ્રવણ કરવાથી. આ જે 9 પ્રકારની ભક્તિની પ્રકાર છે એમાંથી કોઈ પણ એક પ્રકારે પણ આપણે ભક્તિ કરી શકીએ છીએ. શ્રવણમ, કીર્તનમ, સ્મરણમ, વંદનમ, દાસ્યમ, સાખ્યમ, આત્મનિવેદનમ. આ જે ભક્તિના આ પ્રકાર છે, આ અલગ અલગ પ્રકારની ભક્તિ અલગ અલગ લોકોએ કરેલી છે. તો શ્રવણમની ભક્તિ કોણે કરેલી છે? તો પરીક્ષિત મહારાજે કરી હતી, બરાબર. પરીક્ષિત મહારાજ છે એ ફક્ત શ્રવણ કરીને ભગવત પ્રાપ્તિ કરી હતી. મીરાબાઈએ શું કર્યું હતું? કીર્તન કરીને ભગવત પ્રાપ્તિ કરી હતી, બરાબર. તો આવી રીતે બધા અલગ અલગ બધા વ્યક્તિએ પોતપોતાની સેવા કરી અને અલગ અલગ રીતે ભક્તિ કરેલી છે. અને આમાંથી આપણે કોઈ પણ એકનો ઉપયોગ કરીને આપણે પણ ભગવત પ્રાપ્તિ કરી શકીએ છીએ, બરાબર. તો હવે ભગવાન શું કહે છે, મેં તમને આગળ પણ કીધું, બરાબર, કે અત્યારે જગતમાં લોકો શું કરતા હોય છે, સકામ કર્મો ઈચ્છે છે. બધાને એવું છે કે હું સારું કાર્ય કરું તો મને આનું ફળ મળે. આપણને દરેક વ્યક્તિને આપણા કામનું ફળ જોઈએ છે. તો એટલા માટે જે દેવી દેવતા છે એ એના ફળ જલ્દી આપે છે. એટલે લોકો કોને પૂજે છે? દેવોને. કારણ કે તમે જો ઘણી બાધા રાખે છે ઘણી, બરાબર, ભગવાનની કે જે છે તેની, તો એ લોકોને તરત એનું ફળ મળી જતું હોય છે. એટલા માટે ભગવાન એમ કહે છે કે લોકો બધા દેવી દેવતાને પૂજે છે. પછી આગળ સમજીશું કે દેવી દેવતાની પૂજા કરવી કેવી પૂજા છે. હવે ભગવાન અહીંયા એમ કહે છે કે જે આ જે આખા સૃષ્ટિની રચના કરી એમાં એમણે શું કર્યું કે ભગવાને સમાજના 4 વર્ણની રચના. તો આપણે એમ કહીએ છીએ કે ભગવાન આવું શું કામ કર્યું, બરાબર, આવી જાતિ વ્યવસ્થા શા માટે આપી? તો તમે સમજો કે આખા પૃથ્વી ઉપર, આખા વર્લ્ડની અંદર આ 4 વર્ણ પ્રમાણે બધા અત્યારે છે જ. પણ આ 4 વર્ણ કઈ રીતે? જન્મ પ્રમાણે નહીં. ભગવાન અહીંયા શું કહે છે? ચાતુર્વર્ણ્યમ મયા સૃષ્ટમ ગુણ કર્મ વિભાગસઃ. આપણા જે અને કર્મ છે એ પ્રમાણે વ્યક્તિ છે એની 4 વર્ણની રચના મેં કરી છે. કારણ કે આ વર્ણ વ્યવસ્થા જો ન થાય તો આખું જે સમાજનું જે આખું અર્થતંત્ર એ આખું જે વ્યવસ્થા છે, બરાબર, એ આખી ડામાડોળ થઈ જાય. કે જેનું જે કાર્ય છે એ કાર્ય એને કરવું જોઈએ. આપણે એમ કહીએ છીએ ને કે બ્રાહ્મણનું કાર્ય બ્રાહ્મણ કરવું જોઈએ, ક્ષત્રિયનું કાર્ય ક્ષત્રિય કરવું જોઈએ, પણ એ કેવા ગુણ પ્રમાણે. આજે હું તમારી સાથે વાત કરી રહી છું, બરાબર, તો ખરેખર હું બ્રાહ્મણ ક્વોલિટીની વાત કરી રહી છું ને, આપણી સાથે હું ચર્ચા કરી રહી છું,
તો મારામાં બ્રાહ્મણના ગુણ છે થોડા ઘણા, તો હું તમારી સાથે શાસ્ત્રની ચર્ચા કરી રહી છું, બરાબર. તો હવે જન્મ તો ક્ષત્રિયમાં થયો છે, બરાબર. તો હવે અત્યારે મારો જન્મ ભલે ક્ષત્રિયમાં થયો, પણ ગુણ કેવા થયા? બ્રાહ્મણના થયા. તો સેમ ભગવાન એમ કે છે કે દરેકે દરેક વ્યક્તિ એના ગુણ પ્રમાણે કર્મ કરે, અને એ જો ન કરે તો અવ્યવસ્થા ઊભી થઈ જાય. તો એ ખૂબ જરૂરી છે. ભગવાન એમ કે છે હું આ બધું કરું છું, પણ છતાં હું અકર્તા છું. ભગવાન આ કાર્યમાં ઇન્વોલ્વ થતા નથી. ભગવાન તો આ બધા ગુણોથી અલિપ્ત છે. તો ભગવાને જાતિ વ્યવસ્થા કેમ બનાવી? તો આપણે સમજ્યા, વર્ણ વ્યવસ્થા ખૂબ છે. 4 વર્ણ અને 4 આશ્રમ. આ કર્યા વગર આપણે સમાજની અંદર આપણો જે વ્યવસ્થા છે બરાબર જળવાય નહીં. અને આ 4 વર્ણ વ્યવસ્થા અને આશ્રમ વ્યવસ્થા દ્વારા એ 4 આશ્રમ વ્યવસ્થાનું પાલન કરતા કરતા ભગવત પ્રાપ્તિ કેવી રીતે થાય એ આપણને ભગવદ ગીતામાંથી સમજવા મળે છે. આપણે આગળ સમજીશું. અને વર્ણ વ્યવસ્થા માટે ભગવદ ગીતાની અંદર 68 શ્લોક આપણે સમજાવ્યા છે. તો એના વિશે આપણે ખૂબ ડિટેલમાં આગળ સમજીશું. તો ભગવાન અહીં કહે છે કે નમામ કર્માણી. ભગવાન આપણને શું કહે છે કે આ વ્યવસ્થા બનાવી, બધા કર્મ ભગવાન કરે છે. ભગવાન ક્ષત્રિય કુળમાં જન્મ લે છે અને ભગવાન પણ ઉપદેશ આપે છે. જો ભગવાન ક્ષત્રિય કુળમાં જન્મ લીધો છે, અત્યારે અર્જુનજીને ઉપદેશ આપી રહ્યા છે, તો એ તો ભગવાનની બ્રાહ્મણ ક્વોલિટી થઈ ગઈ, બરાબર. તો ભગવાનને કોઈ કર્મ બંધન નડતું નથી. ભગવાન દરેક વસ્તુ કરી શકે છે. કોઈ કર્મ પ્રભાવિત કરતું નથી અને કર્મના ફળની આકાંક્ષા પણ નથી. ભગવાનને શું ઈચ્છા છે ફળની? કાંઈ નથી. એમને ફળ જોઈતું પણ નથી ને એને ફળની એ નિરાકર પણ કરતા નથી. જે મનુષ્ય મારા વિશેના આ સત્યને જાણે છે તે પણ કર્મોના ફળ દ્વારા બદ્ધ થતો નથી. જો ખાલી આપણને એટલી જ ખબર પડી જાય ને કે ભગવાનને પણ કર્મનું ફળ પ્રાપ્ત થતું નથી અને બંધન થતું નથી, તો આપણે એટલું જાણી જઈએ તો આપણે પણ બંધનમાં ન આવીએ. આ કેટલું ઈઝી થઈ ગયું, એકદમ ઈઝી થઈ ગયું ને. આપણે ગમે તેવા કર્મ કરીએ, ગમે તે કર્મ કરીએ, પણ આપણે એટલું જાણી લઈએ કે ભગવાનને કર્મનું બંધન થતું નથી, તો આપણને પણ નહીં. બહુ ઈઝી થઈ ગયું ને. પણ આપણે સમજી શકતા નથી. છતાં ક્યાંક ને ક્યાંક એમ થાય કે હા ભગવાનને ગાંધારીનો સાપ લાગ્યો હતો એટલે ભગવાનને આવી રીતે જેને કહેવાય કે એમનો આખો વંશ છે એ ડૂબી ગયો, બરાબર. આવું આપણે માનતા હોઈએ છીએ. તો આ શ્લોકમાં ભગવાન શું કહે છે? મને કોઈ કર્મનું ફળ મને એનાથી હું બદ્ધ થતો નથી, મને કોઈ નથી. જો આપણે સમજી જશું ને તો ચોક્કસથી આપણે પણ બંધનથી છૂટી જશું. હવે ભગવાન એ શું કહે છે કે કર્મની આ ટીકુટીને સમજવું તો ઘણી મુશ્કેલ છે. તો કોઈ એમ કે તો પછી ગાંધાને સાપ તો લાગ્યો જ તો ને, એવું ઘણા કહી શકે ને. જો ભગવાન બતાવ્યું ને, ગાંધાજીએ સાપ આપ્યો અને એ સાપ એમને, તો હવે એ જો આપણે સમજવું હોય તો પછી આપણે ના સમજી શકીએ. જો આપણે કર્મના ફળમાં આપણે પડી જઈએ તો આપણે સમજી જ ના શકીએ. તો અહીંયા ભગવાન પોતે કહે છે કે કર્મની આટી કુટી સમજવી ઘણી મુશ્કેલ હોય છે. માટે મનુષ્ય કર્મ વિકર્મ અને અકર્મ શું છે સારી રીતે જાણી લેવું જોઈએ. તો ભગવાનને કર્મ અને અકર્મ ભગવાનને નડતા જ નથી, કારણ કે ભગવાન એમ કે છે કે આ બધી વ્યવસ્થા તો મેં બનાવી છે. જે વ્યક્તિએ વ્યવસ્થા બનાવી હોય એનું કઈ બંધન લાગતું હોતું નથી. પણ આપણે સમજી શકતા નથી, કારણ કે આપણને તો એમ જ થાય છે કે આ કર્મ કર્યું એટલે આ ફળ મળ્યું, આ કર્મ કર્યું એટલે આ ફળ. અત્યારે ઘણા બધા લેવલના ક્લાસમાં આપણે આ પ્રશ્ન લેતા હોઈએ છીએ. ભગવાને તો આમ કર્યું હતું તો ભગવાનને આ મળ્યું ને, ભગવાને આ કર્યું હતું તો ભગવાનને મળ્યું ને. એ બધું થયું નથી, થયું એવું તો નથી. હા થયું છે. ભગવાન કહે છે કે જ્યારે હું મનુષ્ય અવતાર લઉં છું ત્યારે મનુષ્ય અવતાર તરીકે લીલા કરું છું, પણ બુઢા લોકો જાણી શકતા નથી. આપણે આગળ સમજીશું. ભગવાન જયારે અવતાર ધારણ કરે છે ત્યારે એ લીલાઓ કરે છે, અને એ લીલા જન્મ કર્મ ચ મે દિવ્યમ યોમી વ્યક્તિ તત્વ. જ્યારે આ લીલાઓને આપણે સમજી જશું કે આ ભગવાન તો આ બધું કરી શકે છે, તો આપણે પણ આ કર્મમાંથી આપણે છૂટી જશું, બંધનમાંથી. તો આ કર્મની આંટીઘૂંટી સમજવી તો આપણા માટે ખૂબ મુશ્કેલ છે, પણ આપણે સમજીએ કે આપણે બધા સમજી જઈએ. તો અકર્મ કોને કહેવાય એ પણ આપણે સમજી ગયા. કર્મ વિકર્મ અને અકર્મ વચ્ચે તફાવત શું છે એ પણ આપણે સમજી ગયા. હવે ભગવાન અહીંયા આપણે સમજાવે છે કે આ બધું શું હોય તો શું કરવું પડે, કારણ કે આ જ્ઞાન છે એ જ્ઞાન અગાધ છે. મેં કીધું સમુદ્ર છે, તો એને પ્રાપ્ત કરવું હોય તો એના માટે એવી લાયકાત વાળા ગુરુ પણ જોઈએ ને. ભગવાન હતા જયારે બી રામચંદ્રજી ભગવાન જયારે બી શ્રી કૃષ્ણ તરીકે અવતાર્યા તો એમણે પણ ગુરુ ધારણ કર્યા હતા ને. તો આપણે પણ ગુરુ ધારણ કરવા પડે. તો કોઈ એમ કહેશે કે આ ભૌતિક જ્ઞાન લઈએ છીએ એમાં તો શિક્ષકો હોય જ છે ને, એ ગુરુ છે જ ને. નો ડાઉટ એ આપણા ગુરુ છે, પણ આપણે ભૌતિક જ્ઞાન ને આધ્યાત્મિક જ્ઞાન વચ્ચે શું થાય છે એ આપણે આગળ સમજી ગયા. તો આધ્યાત્મિક જ્ઞાન લેવું હશે તો આધ્યાત્મિક ગુરુ કરવા પડશે. તો આધ્યાત્મિક ગુરુ કરવા હોય
તો શા માટે કરવા જોઈએ? તો ભગવાન એ કહે છે કે તત્વિધિ પ્રણિપાતેન પરિપ્રશ્ન સેવયા, તું સદગુરુના શરણે જઈને સત્યને જાણવાનો પ્રયાસ કર અને તેમને વિનમ્ર થઈને પ્રશ્ન પૂછ. જો તમારી પાસે તમને જ્ઞાન નથી, આપણે જાણવું છે, તો એવા ગુરુના શરણે જઈ અને વિનમ્ર થઈને આપણે પ્રશ્ન પૂછવો જોઈએ. શા માટે? ઉપદેક્ષ્યંતિ તે જ્ઞાનમ, તે આપણને જ્ઞાન ઉપદેશ આપી શકશે. શા માટે? કે જ્ઞાનીનમ જ્ઞાની સ તત્વ દર્શન, એમણે જ્ઞાનનું તત્વતઃ દર્શન કર્યું છે. એ લોકોએ, જે આપણા ગુરુ છે, એ ગુરુએ સાક્ષાત ભગવાનના દર્શન કરેલા છે. જો તો તમે બધા એમ કહેશો કે તો પછી જે ગુરુ આટલા બધા ભગવાનના ભક્તો હોય તો કેમ ફેમસ નથી? બરાબર, આપણે તો એવું સમજતા હોઈએ છીએ કે જે ભગવાનના ભક્તો હોય એ તો બહુ ફેમસ હોય, અથવા તો જે બહુ જ ફેમસ હોય છે એવું કહે છે કે ભગવાનના ભક્ત છે. આપણે એવું બનતા હોય છે ને કે જેની પાસે અઢળક મેદની જતી હોય એ ભગવાનના ભક્ત. જનરલી આપણા સમાજમાં આપણે એવું સમજતા હોઈએ છીએ કે જે જગ્યાએ લાખો લોકો જાય, જે સંત પાસે, જે ગુરુ પાસે લાખો લોકો જાય એ ગુરુ. તો હું તમને એમ કહીશ કે જ્યારે કોઈ સાચા ગુરુ હોય ને ક્યારેય બહાર આવતા નથી. આનું એક્ઝામ્પલ છે પ્રભુપાદ. પ્રભુપાદે આખા વર્લ્ડ ની અંદર ભક્તિનો પ્રચાર કર્યો, તો પ્રભુપાદને કેટલા લોકો ઓળખે છે? મારી સાથે અત્યારે લંડન થી અમારા એક ફેમિલી ફ્રેન્ડ આવ્યા છે. એ પોતે બીજા ધર્મના પ્રચાર કરે છે, છતાં પણ એ શું કે છે કે ગુરુ હોય ને તો પ્રભુપાદ જેવા હોવા જોઈએ. એ પોતે એમ કે છે કે એ ગુરુ, એ કેવા ગુરુ કહેવાય. એ વ્યક્તિ સમજાવે છે, એ લંડનમાં છે એટલા માટે એમને ખબર છે કે પ્રભુપાદે જે એમને ઇંગ્લિશની અંદર જે બધું આપણા જે શાસ્ત્ર સંસ્કૃતના શ્લોકો છે એ ઇંગ્લિશમાં લખી અને આખા વર્લ્ડમાં પ્રચાર કર્યો. અને આખા વર્લ્ડની અંદર આજે આપણા ભારત દેશની અંદર છે ને એના કરતા વધારે ભક્તો અત્યારે વર્લ્ડની અંદર છે. તો તમે વિચાર કરો કે આપણે આપણા ઘરની અંદર, આપણા સમાજની અંદર, આપણી શેરીની અંદર, આપણા ગામની અંદર આપણે 50 ભક્તો બનાવો તો બનાવી શકીએ છીએ. ત્યારે પ્રભુપાદે આખા વર્લ્ડમાં હિન્દુ નહીં, મુસ્લિમ, શીખ, ઈસાઈ, ક્રિશ્ચન આ બધા લોકોને આવ્યા છે, તો પણ એમને કેટલા લોકો ઓળખે છે? તમે સમજો કે એવું નથી કે જે ખૂબ પ્રચારમાં હોય એ જ વ્યક્તિ સંત કે ગુરુ બની શકે. તો ગુરુ કોને બને, ગુરુ કેવા હોઈ શકે એ આપણે અહીંથી સમજી શકીએ છીએ. તો એટલા માટે અહીંયા આપણે સદગુરુ બનાવવા માટે સત્યનું દર્શન કરેલું એને આપણે ગુરુ બનાવવા જોઈએ. અને ભગવાન શું છે કે જો તને બધા પાપીઓમાં પણ સૌથી મોટો પાપી ગણવામાં આવે ને તોય તું આ દિવ્ય જ્ઞાન રૂપી નૌકામાં સ્થિત થઈશ ને તો આ દુઃખોના મહાસાગરને પાર કરી લઈશ. ખૂબ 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 મહત્વનો શ્લોક છે. આ દિવ્ય જ્ઞાનનું કેટલું મહત્વ છે, આ અધ્યયનનું કેટલું મહત્વ છે એ આપણને આ શ્લોક ઉપરથી ખબર પડી જાય છે કે આપણે ગમે એટલા પાપી હશું છતાં પણ ભગવાનનો જે આ શ્લોક સમજ્યા, જન્મ કર્મ ચ મે દિવ્યમ, ભગવાનનો જન્મ અને કર્મ આપણે સમજી શકશું કે ભગવાન કોણ છે. એ જો જાણી જશું ને તો પણ આપણે આ મહાસાગરમાંથી આપણે પાર થઈ જશું. બરાબર, અહીંયા આપણે આ એક કથા છે પછી લેશું. પરંતુ જે અજ્ઞાની હોય છે અને શ્રદ્ધાવીન મનુષ્ય હોય છે ને શાસ્ત્રમાં સંદેહ કરે છે અને એના કારણે એમનું પતન પામે છે. હંમેશા સંસર્ગ વ્યક્તિ માટે આ શ્લોકમાં પણ સુખ નથી કે પરલોકમાં પણ સુખ નથી. એટલા માટે ક્યાં શાસ્ત્ર પર શંકા કરવી જોઈએ નહીં. હંમેશા શાસ્ત્રમાં શ્રદ્ધા રાખવી જોઈએ. અહીંથી આપણને ભગવાન ચોખ્ખું કહે છે શાસ્ત્રમાં શંકા હોય ને એ ક્યારેક, જો શંકા હોય એ તો કોઈ વ્યક્તિ પ્રગતિ કરી શકતો નથી કોઈ જગ્યાએ નહીં. આપણા ભૌતિક સમાજની અંદર પણ જયારે આપણને કોઈ શંકા હોય તો આપણે સંબંધો પણ મજબૂત થતા નથી અને આપણી પ્રગતિ પણ થતી નથી. એટલા માટે અજ્ઞાનવશ તારા હૃદયમાં જે સંદેહ ઉત્પન્ન થયા છે તેને જ્ઞાન રૂપી સૂત્ર વડે કાપીને ઉભો થા અને યુદ્ધ કર. હવે ભગવાન પાછા યુદ્ધ કરવાનું કહી રહ્યા છે. એક બાજુ ભગવાને જ્ઞાન આપ્યું અને હવે ભગવાન પાછા યુદ્ધ કરવાનું કહે છે. એટલે પાછા આપણને 5મા અધ્યાયનું શરૂઆત થઈ રહી છે. બરાબર, પાછા અર્જુનજીને સંદેહ થશે. એક બાજુ તમે જ્ઞાન આપો છો, એક બાજુ તમે એમ કહો છો કે મારા શરણે જા, ગુરુના શરણે જા, ભક્તિ કર, અને હવે પાછા એમ કહો છો કે હવે તારામાં જે શંકા ઉત્પન્ન થઈ છે એને તું જ્ઞાન ઉભો થા અને યુદ્ધ કર. તો આ શ્લોક ઉપરથી આપણે જાણવાનું છે કે જ્ઞાન તો લેવાનું જ છે પણ સાથે સાથે આપણે કર્મ પણ કરવાનું છે. જ્ઞાનના માધ્યમથી આપણે કર્મ કરવાનું છે. એ આપણને આપણને ભગવાન સમજાવે છે. ડિટેલમાં જ્ઞાન દ્વારા કર્મ કેમ કરવું એ આપણે આવતીકાલે સમજીશું. ખૂબ મહત્વનો છે આવતીકાલે કે જ્ઞાન દ્વારા કર્મને કેવી રીતે સમજવું, તો આપણે આવતીકાલે સમજીશું. બરાબર, વાંછાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુ દેવ છે પતિતાનાં પાવને વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ વૈષ્ણવવૃંદ કી જય. શીલા પ્રભુપાદ કી જય. શ્રીમદ ભગવદ ગીતા કી જય. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. હરે
હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ.